જેને કહેવાય અપરાધ થઈ જતો હોય છે, તે અપરાધોની ક્ષમા આપણને તો ખબર નથી હોતી કે કયો અપરાધ થયો. ભગવાન મોટા દિલથી ક્ષમા કરી દેતા હોય છે, પણ આપણે ક્ષમા માંગતા રહેવું જોઈએ. એટલે ભક્તની પાસે કયા 2 ગુણો હોવા જોઈએ? આપણે વાત થઈ હતી, a devotee is always blank અને blank. આજે કેમ બધા મ્યુટ છે? અમરીશ પ્રભુ, હરે કૃષ્ણ, પાછા જોઈન થઈ ગયા છો પણ મ્યુટ છો. ભક્ત કેવો હોવો જોઈએ? હરે કૃષ્ણ, કેરફુલ અને ફિયરફુલ. યસ, ભક્તને હંમેશા કાળજી હોવી જોઈએ કે મારી સેવામાં કઈ મિસ્ટેક તો નથી રહી જતી ને. અને થોડીક એનામાં ડર હોય, જેવી રીતે અર્જુન કેવો ડર છે કે મારાથી ક્યાંક ખોટું તો નથી થઈ ગયું ને. સો દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. તો આપણે શીખવું જોઈએ. આપણે જ્યારે પણ કંઈ આરાધના કરતા હોઈએ, કાંઈ સેવા કરતા હોઈએ, કાંઈક એમ કહેવાય કે ન પણ કરતા હોઈએ, પણ હંમેશા આપણે ભગવાન પ્રત્યે માફી માંગવી જોઈએ ભગવાન પાસે કે મારી કંઈ ભૂલ થઈ ગઈ હોય તો ક્ષમા કરજો. મને તો ખબર જ નથી પડતી, એકચ્યુઅલી એ પણ ખબર નથી પડતી કે શું ભૂલ થઈ ગઈ હોય. અને તો ઓકે, અમરીશ પ્રભુ લખે છે આજે બહાર છો, કે નો પ્રોબ્લેમ પ્રભુ. તો ક્ષમા માંગે છે. ઇટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. આપણે તો આપણા મોટા, આપણા વડીલ, કોઈની પણ પાસે ક્ષમા માંગવી હોય તો શરમ આવે, પણ અર્જુનજી જે છે નિખાલસ હૃદય બતાવે છે, તુરંત જ ક્ષમા માંગી લે છે. સો વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. 11મા અધ્યાયમાં આ વસ્તુ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે શીખવાની. અને ભગવાનનું વિશ્વરૂપ, ચતુર્ભુજ રૂપ, દ્વિભુજ શામ સુંદર, મુરલી મનોહર સ્વરૂપ, 3 સ્વરૂપ ભગવાન બતાવે છે. અને ભગવાન કહે છે કે ભાઈ આ સ્વરૂપ જે છે કોઈએ જોયેલું નથી, પણ તને બતાવું છું, કારણ કે આ સ્વરૂપ દ્વારા તું જે છે એક તો તારી ઈચ્છા પણ પૂર્ણ થઈ જાય, અને બીજું કે તારી જે ઈચ્છા છે કે હું એક ઈચ્છા છે કે વિશ્વરૂપ જોવું, અને વિશ્વરૂપમાં ભૂત ભવિષ્ય વર્તમાન બધું દેખાઈ જાય, અને બીજી ઈચ્છા કે એક બેન્ચમાર્ક એસ્ટાબ્લિશ થઈ જાય કે શ્રી કૃષ્ણજી જ ભગવાન છે. ભવિષ્યમાં ખોટા ભગવાન બનવા વાળા ઘણા બધા આવે તો એમને કહે કે ભાઈ પ્રૂવ કરો, યુ પ્રૂવ ઇટ, રાઈટ? અને ઇફ યુ પ્રૂવ્સ ધેન ઓનલી ઇટ કેન બી ગોડ. આવું વિશ્વરૂપ કોણે બતાવ્યું હતું શ્રી કૃષ્ણજી સિવાય? હરે કૃષ્ણ, ચૈતન્ય મહાપ્રભુજીએ. હા, કોને બતાવ્યું હતું ચૈતન્ય મહાપ્રભુજીએ વિશ્વરૂપ? અદ્વૈત પ્રભુને બનાવ્યું. એટલે સાક્ષાત શ્રી કૃષ્ણ છે ચૈતન્ય મહાપ્રભુએ એમને પ્રૂવ કરી દીધું, સાબિત કરી દીધું. અર્જુને સાબિત કરવા માટે તો વિશ્વરૂપ મંગાવ્યું, મતલબ કે બતાવવાનું કીધું હતું, કે ભવિષ્યમાં કોઈ ખોટું ના કરે કે ભાઈ હું ભગવાન છું, હું જ કૃષ્ણ છું. ચૈતન્ય મહાપ્રભુએ વિશ્વરૂપ બતાવીને પુરવાર કરી દીધું કે યસ, કૃષ્ણજી પોતે ફરીથી આવ્યા છે. એમના સિવાય કોઈ ના બતાવી શકે. ઇવન ચતુર્ભુજ સ્વરૂપ પણ એમને બતાવ્યું. ચતુર્ભુજ સ્વરૂપ પણ ચૈતન્ય મહાપ્રભુએ બતાવ્યું. એટલે કૃષ્ણ ઇઝ ધ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ. કૃષ્ણજી જે છે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, અને ચૈતન્ય મહાપ્રભુ એ શ્રી કૃષ્ણજી પોતે છે એ પણ એમને સાબિત કરી બતાવ્યું. આ બેન્ચમાર્ક ઉપર એ જેને કહેવાય કે ખરા ઉતરે. એનીવે, વિથ ધેટ વી સ્ટાર્ટ ટુડે. આજનો જે અધ્યાય છે, ઓકે હેતલજી, તમે વિડીયો જોઈ લેજો, અને આગળ નેક્સ્ટ જે ક્લાસ છે એ પણ એનાઉન્સ થઈ ગયા છે, આગળની બેચ, તમે એમાં રજીસ્ટર કરી શકો છો. ઓકે, ચાલો. ભક્તિઓ, હા, ઘણા લોકોનો પ્રિય અધ્યાય છે, કારણ કે એમાં 20 જ શ્લોક છે. એવું ના, એ ભક્તિ યોગ છે, શુદ્ધ ભક્તિ. ચાલો, ભક્તિમય સેવા. આ અધ્યાયના શ્લોકને 4 ભાગમાં વહેંચેલા છે. અર્જુનજી જે છે એ ફરીથી પૂછે છે કે ભગવાન, તમારું નિરાકાર સ્વરૂપ જે કરે એ લોકો બરાબર છે, કે તમારું જે ખરેખર આકાર વાળું વ્યક્તિગત સ્વરૂપ, 1 to 1 જેને વાત કરી શકાય એ સ્વરૂપને પૂજા કરે એ લોકો બરાબર છે? બેમાંથી યોગ્ય કોણ છે? રાઈટ? પછી ભક્તિના પ્રગતિશીલ તબક્કા, કે શુદ્ધ ભક્તિ કોઈ ના કરી શકે તો શું કરી શકે, એ પણ ના કરી શકે તો શું કરે, એ પણ ના કરી શકે તો શું કરે, એમ ઉતરતા તબક્કા જે છે કે છે.
અને છેલ્લે ભગવાન જે છે એ પોતાને પ્રિય એવા ગુણોની યાદી બતાવે છે કે આટલા ગુણો જે છે એ ભક્તિ કરતા કરતા મનુષ્યમાં આવે છે અથવા તો ભક્તમાં હોય છે. ચાલો, લેટ અસ અન્ડરસ્ટેન્ડ. શ્રી શ્રી રાધા ગોવિંદના ચરણોમાં પ્રણામ કરીએ, શ્રીલા પ્રભુપાદના ચરણ કમળોમાં પ્રણામ કરીએ અને આપણી આ યાત્રા શરૂઆત કરીએ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ, જેમ જેમ આપણે આધ્યાત્મિક રીતે આગળ વધીએ એમ એમ આપણી શ્રદ્ધા જે છે વધે, ધૈર્ય, ઉત્સાહ અને નિશ્ચય વધે. તમે બધા જે છે એ સતત 12મા દિવસે પણ એ ધૈર્ય, ઉત્સાહ અને નિશ્ચય લઈને પધારો છો. એ જ બતાવે છે કે તમારા ઉપર શ્રી કૃષ્ણજીની કૃપા વરસી રહી છે. કારણ કે ત્યાં સુધી ટકી રહેવું એ પણ બહુ મોટી વસ્તુ છે. ના હોય કે કોઈ આમ અઘરી બોલિંગ ચાલતી હોય તો કે રન ના બને તો કઈ નહીં, કે વિકેટ તો ટકાવી રાખી, પછી થોડી વાર પછી બોલર બદલાઈ જશે અને પછી થોડી ઇઝી બોલિંગ આવશે તો પછી રન પણ બનશે, રાઈટ? એવી રીતે શરૂઆત જે છે, શરૂઆતમાં ભગવદ્ ગીતામાં ધારો કે કઈ સમજ ના પડતી હોય તો સ્ટીલ અમુક લોકોને એટલું બધું વરદાન પ્રાપ્ત હોય છે કે ખબર પડે કે ના પડે, આપણને એટલું ખબર પડે છે કે શ્રવણમનું બહુ મહત્વ છે. એટલે આપણે તો બેસવાનું, અને ધીરે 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 જબરજસ્ત પરિવર્તન આવે છે, રાઈટ? આમૂલ પરિવર્તન. જેવી રીતે એવું ના કહેવાય કે એક બીજ તમે રોપ્યું હોય, તમે એને રોજ પાણી રેડ્યા કરો, કેટલાય દિવસ સુધી કશું ના દેખાય, કૂંપળ પણ ના ફૂટે, બહાર કશું ના આવે, છતાંય તમે કર્યા કરો, અને પછી એક દિવસ કૂંપળ ફૂટે ને થોડા દિવસમાં તો સરસ મજાનો છોડ બની જાય. એવી રીતે એટલે એ જે પ્રોસેસ છે, એ પ્રોસેસમાં જેને એ ધૈર્ય હોય, ધૈર્ય એ બહુ મોટો ગુણ છે. એ ગુણ હોય એ વ્યક્તિને ચોક્કસ ફાયદો થાય. ચાલો, અર્જુન વાચ એવં સતતયુક્તાયે ભક્તાસ્ત્વામ પર્યુપાસતે યે ચાપ્યક્ષરમ વ્યક્તમ તેષામ કે યોગ વિત્તમા. અર્જુન ભગવાનને કહે છે કે જેઓ સતત આપની ભક્તિમય સેવામાં લાગેલા રહે એ લોકોને વધારે સીધા માનવા, કે જે લોકો તમારી નિર્ગુણ નિરાકાર સ્વરૂપની આરાધના કરે છે એમને આગળ માનવા. બેમાંથી સારા કોણ? બેમાંથી કોને આગળ માનવા? અર્જુનજીનો પ્રશ્ન કેમ આવો પ્રશ્ન છે? કારણ કે આ પ્રશ્ન ઉપરથી ઘણા બધા લોકોને એને ખબર હતી કે એવું નથી કે અત્યારે જ આપણે સમાજમાં એવા લોકો છે કે જે નિર્ગુણ નિરાકારમાં માને છે. એ વખતે પણ જયારે કૃષ્ણજી હતા ત્યારે પણ ઘણા બધા લોકો એવા હતા કે જેઓ નિર્ગુણ નિરાકાર બ્રહ્મની ઉપાસના કરવામાં માનતા હતા હંમેશા. અને એમને ખબર હતી કે જેમ સમય જશે એમ તો ઉલટું આ વધતું જશે ગેપ, રાઈટ? અત્યારે ઘણા બધા લોકો આધ્યાત્મિક હોય પણ મોટે ભાગે લોકો આંખો બંધ કરીને તમે પૂછો કે ભગવાન શું છે, તો કે ભગવાન તેજ છે, ભગવાન બ્રહ્મ છે, ભગવાન આનંદ છે, ભગવાન શક્તિ છે, ભગવાન પ્રકાશ છે, બરાબર? આ રીતે ઘણા બધા જવાબ આપણને મળે છે, બરાબર ને? એટલે આમ જોવા જાઓ તો કોઈને પૂછો કે સૂર્ય શું છે, તો કે સૂર્ય પ્રકાશ છે, સૂર્ય તેજ છે, સૂર્ય ગરમી છે. આવું બધું એ બધું શું છે? સૂર્યના ગુણો છે, બરાબર ને? સૂર્ય પોતે એનાથી અલગ છે. એવી રીતે આ ભગવાનના આ જે નિર્ગુણ નિરાકાર સ્વરૂપ જે છે એનું ઘણા બધા લોકો અધ્યયન કે આધ્યાત્મિક રીતે એનું જેને કહેવાય ને કે યજન કરતા હોય છે. તો અર્જુન પૂછી લે છે કે આ જે છે પ્રકાશ, આપણે ફોટો કયા અધ્યાયમાં જોયો હતો? કોઈને યાદ છે? હરે કૃષ્ણ. આ ફોટો કયા અધ્યાયમાં જોયો હતો? લલિત કુમાર પ્રભુ, પરેશ પ્રભુ, નૈયાજી? બીજા અધ્યાયમાં પ્રભુજી. હા, સેકન્ડ ચેપ્ટર. સેકન્ડ ચેપ્ટરમાં તમને બધાને યાદ હોય તો બ્રહ્મ પરમાત્મા ને ભગવાન. હા, એક્ઝેક્ટલી. બ્રહ્મ પરમાત્મા ને ભગવાન. આપણે ઈશ્વરને રિયલાઇઝ કરવાના 3 તબક્કા, બરાબર ને? એ 3 તબક્કા જયારે આપણે જોયા હતા ત્યારે એમાં આવ્યું હતું કે સૌથી પહેલો તબક્કો જે છે બ્રહ્મ સ્વરૂપે, અને પછી શરીરમાં હૃદયમાં વચ્ચે પરમાત્મા, ને છેલ્લે આપણને જે આ ફોટામાં દેખાય છે શ્યામ સુંદર દ્વિભુજ મુરલીધર સ્વરૂપ એટલે કે ભગવાન, બરાબર ને? તો આ રીતે 3 અલગ અલગ સ્વરૂપ જે છે એ છે. પણ અર્જુન પૂછે છે કે ખાસ કરીને 2 એક્સ્ટ્રીમ, એક એક્સ્ટ્રીમ છે બ્રહ્મ અને બીજું એક્સ્ટ્રીમ છે ભગવાન. એ બેમાંથી કોણ સારા? તો અર્જુન કેમ આ પ્રશ્ન પૂછે છે? તમને કેમ એવું લાગે છે? આગળ આવશે. ચાલો, વી વિલ નોટ ટેક ધીસ ક્વેશ્ચન નાઉ બીકોઝ આપણે આગળ જવાનું છે. ચાલો, શ્રી ભગવાન ઉવાચ મય્યાવેશ્ય મનો યે મામ નિત્યયુક્તા ઉપાસતે
શ્રદ્ધયા પર્યુપેતાસ્તે મે યુક્ત તમામતા. જે મનુષ્ય મારા સાકાર રૂપમાં પોતાના મનને સ્થિર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. તેમે યુક્ત તમામતા, એટલે મારા મતે ઉત્તમ છે. કોણ ઉત્તમ છે? કે જે શ્રદ્ધાથી મારા સાકાર સ્વરૂપનું પૂજન કરે છે. સાકાર સ્વરૂપ એટલે શું? સાકાર એટલે કે જેને આકાર છે એવા વ્યક્તિગત છે ભગવાન. ભગવાન અવ્યક્તિગત નથી, હે ને? તો અહીંયા આગળ તમને દેખાય છે કે એક ભક્ત જે છે ભગવાનનો શણગાર કરી રહ્યો છે. તમે જુઓ કે ઇસ્કોનના મંદિરોમાં ભગવાનને એવા સરસ સજાવવામાં આવે. પ્રભુપાદે કીધું છે કે ડીટીઝ શુડ બી સર્વ વિથ ફર્સ્ટ ક્લાસ સ્ટાન્ડર્ડ. એને એટલું જબરજસ્ત શણગારે, તમે આમ એમ જાઓ તો જોતા જ રહી જાઓ કે તમારે પાઘડીમાં શું છે, ખેસમાં શું છે, હાર કેવો પહેર્યો છે, આજે મોરલી કેવા ટાઈપની છે, આજે ભગવાને વીંટીઓ કેવી પહેરી છે, ગળાનો હાર કેવો છે, કાનના કુંડળ કેવા છે. તમે કલ્પના ન કરી શકો એટલી ઝીણવટ ભરી રીતે ભગવાનને શણગારવામાં આવે છે, એને. એટલે અને ઘણા બધા લોકો જે છે પોતાના ઘરે વિગ્રહ પૂજા કરતા હોય છે, એ ફોટાની પૂજા કરે છે. એટલે એ લોકો એવું માને છે કે ભગવાન જે છે એ વ્યક્તિગત છે. જેવી રીતે એક વ્યક્તિ બીજી વ્યક્તિ જોડે સંબંધ બાંધી શકે, એવી રીતે આપણે પણ ભગવાન સાથે સંબંધ બાંધી શકીએ એવું માનવા વાળા લોકો એ એવા લોકો કરતા વધારે ઉત્તમ છે કે જે લોકો એવું માને છે કે ભાઈ ભગવાન કોઈ વ્યક્તિ નથી. રાઈટ? ઘણા બધા ધર્મોમાં પણ એવું છે, અને ઇવન હિન્દુ ધર્મોમાં પણ ઘણા બધા લોકો જે છે યોગ ધ્યાન અથવા અષ્ટાંગ યોગમાં માને, એ લોકો પણ એવું માને છે. તો ભગવાન કેમ આવું કહે છે? ભગવાન કહે છે આગળ, બહુ સરસ છે. તો એ પહેલા જઈએ, આપણે એ સમજીએ કે ભગવાન કેમ એવું કહે છે. એ પહેલા એક અલગ પ્રશ્ન છે. મૂર્તિ પૂજા અને વિગ્રહ પૂજા વચ્ચે શું તફાવત છે? કોઈ ઉદાહરણ આપીને સમજાવી શકશે? આપણે મૂર્તિઓની પૂજા કરીએ અને વિગ્રહની પૂજા કરીએ, ભગવાનનો વિગ્રહ, એ બેની વચ્ચે શું ડિફરન્સ છે? કોણ સમજાવશે? ભગવાનનો વિગ્રહ છે એમાં પ્રાણ પ્રતિષ્ઠા કરેલી હોય. ઓકે. અને મૂર્તિ એટલા બધા સ્ટેચ્યુ છે, આપણા ગાંધીજીના સ્ટેચ્યુ હોય કે બીજા બધા સ્ટેચ્યુ, સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ હોય. અચ્છા, ઓકે, બહુ સરસ. તમે ઉદાહરણ સાથે સમજાવ્યું. હજી કઈ કોઈને એડ કરવું છે મૂર્તિ અને વિગ્રહ વચ્ચેનો ફેર? પ્રભુજી, વિગ્રહ મંદિરમાં હોય અને મૂર્તિ ક્યાંય પણ હોઈ શકે, ઘરમાં. અચ્છા, ઓકે. મૂર્તિ જે છે પ્રભુજી જાહેર સ્થળે ગમે ત્યાં હોઈ શકે છે. જયારે વિગ્રહ તો આપણા ઘરે હોઈ શકે અથવા મંદિરમાં હોઈ શકે છે. અને મૂર્તિ પૂજા તો વર્ષમાં એકાદ ફેરી જયારે એમની કઈ બર્થડે આવે ત્યારે લોકો સાફ સફાઈ કરીને મૂકી દે, પછી ઉપર કબૂતર બધું કામકાજ ચાલુ જોઈએ. ઓકે. પ્રભુજી, વિગ્રહ પૂજા નિયમિત થવી જોઈએ. સાક્ષાત ભગવાન જ છે વિગ્રહ. હા, એટલે વિગ્રહ પૂજા નિયમિત રીતે સમય પ્રમાણે થવી જોઈએ. ઓકે, સરસ, બહુ સરસ. તમે બધાએ ઘણા બધા પોઈન્ટ આપી દીધા છે. તો હા, એ સાચી વાત છે કે મૂર્તિ એટલે લોકોએ એવું એને સસ્તું કરી નાખ્યું કે કોઈ પણ વ્યક્તિ જે છે એની મૂર્તિ બનાવીને મૂકી દો, એટલે ચાલે. અને પછી જેવી રીતે પરેશકુમાર પ્રભુએ કીધું, દાખલા તરીકે કોઈ નેતાની જયંતિ હોય, જન્મદિવસ હોય કે બીજો કોઈ દિવસ હોય, ત્યારે ત્યાં આગળ આવી સાફ સફાઈ કરી દે સવારના પોરમાં. આખા વર્ષ ત્યાં આગળ કબૂતરા બેસીને સરસ પાડી હોય, એ બધું સાફ સફાઈ કરી દે. પછી કોઈ આવીને, દાખલા તરીકે ગાંધી બાપુનું હોય તો ત્યાં આગળ એને ચશ્મા પહેરાવી દે, હાથમાં દંડો આપી દે. પછી નેતા આવીને હાર પહેરાવીને જતા રહે, અને સાંજ પડતા સુધીમાં તો દંડો લઈ ગયો હોય, ચશ્મા કોઈ લઈ ગયું હોય, અને ફરીથી કબૂતરા કે હવે આખું વર્ષ શાંતિ અમારે, એવું થઈ ગયું હોય. ઇઝ ઇટ સો? મૂર્તિ પૂજા એ છે? ના. મૂર્તિ પૂજા શું છે? એટલે વિગ્રહ પૂજા શું છે? મૂર્તિ પૂજા એને કહી શકાય, ઠેર ઠેર સ્ટેચ્યુ દેખાડવા. પણ વિગ્રહ પૂજા જે છે, જેવી રીતે વાત થઈ, ભગવાનનો સાક્ષાત અવતાર છે. ભગવાન જે છે કૃપા કરીને ભક્તો ઉપર વિસ્તરણ કરે છે, અને એ પોતાની જે વિગ્રહ જે છે એમાં પધારે છે. એટલે વિગ્રહ જે છે એને કોઈ એવું માને કે મંદિરમાં આ લોકો એક પથ્થરને જોવા જાય છે, કે એક લાકડાને જોવા જાય છે, કે એક ધાતુને જોવા જાય છે. ના, જે વિગ્રહ છે પથ્થર, લાકડા કે ધાતુના નથી, એ ચિન્મય છે, સચ્ચિદાનંદ છે.
જે જોવે એને ખબર પડે છે કે એમાં એને કેટલો બધો જેને કહેવાય આશીર્વાદ, કેટલો બધો આનંદ, કેટલી બધી પ્રેમ, શાંતિ મળતી હોય છે. રાઈટ, ભગવાનના તમે ઇટ ઇઝ અ ગ્રેટ વિઝન, જેવી રીતે સંજયજીને દિવ્ય દ્રષ્ટિ આપી, અર્જુનને ભગવાને દદામી દિવ્ય દ્રષ્ટિ, રાઈટ, તો અર્જુનને ભગવાને જેવી રીતે આપી, એવી રીતે વિગ્રહને જોવા, ભગવાનના વિગ્રહને જોવા માટે એક અલગ જ પ્રકારની દિવ્ય દ્રષ્ટિ જોઈએ છે. જેની પાસે દિવ્ય દ્રષ્ટિનો વિકાસ થાય છે ને, એ લોકો એક વિશેષ વરદાનથી ઉપાયુક્ત એવા ગણી શકાય, હે ને? કારણ કે ઇટ ઇઝ નોટ નોર્મલ, ઇટ ઇઝ નોટ નોર્મલ. પ્રભુપાદ સાવ નાના હતા. પ્રભુપાદ લીલામૃત કરીને એક પુસ્તક છે, એમાં આવે છે પ્રભુપાદ સાવ નાના હતા, મે બી 4-5 વર્ષના, ત્યારે પણ એમના મોહલ્લાના મંદિરમાં, રાધા કૃષ્ણના મંદિરમાં એમના માતા પિતા સાથે સવારના આરતીમાં જતા. તો પ્રભુપાદ એવું કે હું ઘણી વાર કલાકો સુધી હું એમને જોઈ રહેતો, રાધા કૃષ્ણના વિગ્રહને. મને એટલો બધો એમાં જેને કહેવાય કે આસક્તિ અથવા તો એટલી બધી એમાં ભક્તિ હતી. રાઈટ, ધીસ ઇઝ વોટ ઇટ ઇઝ નોટ નોર્મલ થિંગ. રાઈટ, ઇટ ઇઝ નોટ નોર્મલ. ઇસ્કોનના મંદિરમાં ઘણા બધા ભક્તો જે છે એ ભગવાનને નિરીક્ષા કરે. આપણે કોપી કરવાની છે એવું નથી, પણ ઇટ્સ અ ડિફરન્ટ થિંગ. એટલે વિગ્રહ જે છે એ સામાન્ય પથ્થર કે ધાતુ કે લાકડું નથી. દાખલા તરીકે જગન્નાથપુરીમાં ભગવાન જે છે એ એમનો વિગ્રહ શેમાંથી બનાવેલો હોય છે? કાસ્ટમાંથી પ્રભુ, લાકડા. એને દારૂ બ્રહ્મ કહે છે. રાઈટ, દારૂ પણ દારૂ એટલે લાકડું, દારૂમાંથી બ્રહ્મ પ્રત્યાશે એવું કહે છે. પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુએ હજી ગઈકાલે જ યાત્રા એનાઉન્સ કરી છે જગન્નાથપુરીની, હે ને? 10 ઓક્ટોબરે પહોંચવાનું, 11, 12, 13 યાત્રા અને 14મીએ રિટર્ન. બધી વ્યવસ્થા રહેવાની, પિકઅપ ડ્રોપ, એવરીથિંગ ઇન્ક્લુડેડ. પણ ત્યાં આગળ તમે જાઓ જગન્નાથપુરીના મંદિરમાં, હવે તો બધું ઘણું વ્યવસ્થિત કરી નાખ્યું, એટલું બધું સિસ્ટમેટિક છે. પણ ઘણા બધા લોકો ત્યાં આગળ આમ તમે જુઓ તો તમને એમ થાય કે આ શું દર્શન કરવા આવે છે. અને ભગવાનનું સ્વરૂપ પણ કેવું, જો જેને ના સમજાવ્યું, એક આવડી મોટી મોટી આંખો, આટલું ગોળ મોં છે, અને પછી પેટ ને તો સાવ નાનું છે ને આ બધું શું છે એમને એવું લાગે. પણ સાક્ષાત ચૈતન્ય મહાપ્રભુ જે શ્રી કૃષ્ણજીના અવતાર છે, એ પણ ત્યાં આગળ પુરીમાં રહેતા હતા. અને ત્યાં આગળ તમે જાઓ ને તો એ એક્ઝેક્ટ જે જગન્નાથજી, બલદેવજી, સુભદ્રાજી છે, એમની સામે જ્યાં આગળ ઉભા રહીને દર્શન કરતા હતા, ત્યાં એમની આંગળીના નિશાન છે. એકચ્યુઅલી એમનો દેહ જે છે એ તો દિવ્ય દેહ હોય, ભગવાન પોતે પધારેલા. એટલે પથ્થરમાં પણ જે કહેવાય ને કે જે પેલા આરસ કે જે કોઈ પણ મોટા પથ્થર હોય, એમાં પણ એમની આંગળીના ટેરવાના નિશાન છે. એમના પગના નિશાન છે, મોટો આખો પગ એમનો, પથ્થર આખો ઓગળી જાય. આપણને લાગે કે આ બધું શું છે, આ બધી ઘટનાઓ કેવી વાત કરો છો? તમે ફેનાટિક છો? ફેનાટિક એટલે કેવા કહેવાય? આઈ ડોન્ટ નો, લાગણીશીલ કે શું કહેવાય, ગમે ત્યાં બિલીવ કરવા વાળા એવું કહેતા હોય. તમે ફેનાટિક છો કે? ના, એવું નથી. ભગવાન, તમે અત્યારે જાઓ ગોવર્ધન પરિક્રમા કરો, ત્યાં આગળ પણ તમને દેખાડે, મુખારવિંદ છે ત્યાં આગળ, રાધા રાણીના ચરણની નિશાન કે વોટ્સ એવર. રઘુનાથ દાસ ગોસ્વામી, બધી એમને શ્રી કૃષ્ણજીએ સાક્ષાત એમને ગોવર્ધનનો શિલા આપી હતી. એની ઉપર એમના હાથ અને પેલું ગાયની ખરી અને બધું વાંસળી બધું એમ મુદ્રિત કરેલું કે તમે રોજ આ પ્રદક્ષિણા કેમ કરો છો? હવે તમે ઘરડા થઈ ગયા કે ના, મારાથી તો કે એ છોડાશે જ નહીં. તો ભગવાને ખાસ એ આપ્યું. અત્યારે રાધા દામોદર મંદિરમાં એ શિલા છે કે, અને ભગવાને કીધું રોજ તમે આને 4 વખત પ્રદક્ષિણા કરશો તો ગોવર્ધન પરિક્રમાનું ફળ મળશે. અને એમાં ઉપર ભગવાનના પોતાના નિશાન છે. રાઈટ, એટલે જે દૈવી શરીર હોય છે ને, એ પથ્થરને પણ પીગળાવી દેવું હોય છે. રાઈટ, એટલે ત્યાં આગળ એ છે. તો ચૈતન્ય મહાપ્રભુ પોતે ત્યાં દર્શન કરવા આવતા, એ શું બતાવે છે? એ ભક્ત મૂળમાં હતા કે ના, આ વિગ્રહ જે છે એ દૈવી હોય છે, સાક્ષાત ભગવાન છે. એમાં વી ડોન્ટ અન્ડરસ્ટેન્ડ, કારણ કે એ રિયલાઇઝેશનના લેવલ પર આપણે પહોંચ્યા નથી, હે ને? એ રિયલાઇઝેશન ખબર પડે તો આપણને રિયલાઇઝ થાય ને. જેને પ્લેન ચલાવતા આવડતું હોય, અથવા તો ચલો પ્લેન છોડો, સામાન્ય જેને ગાડી ચલાવતા આવડતી હોય એને ખબર હોય કે પેલા ફર્સ્ટ ગિયરમાં નાખવાનું, ક્લચ ધીમેથી છોડવાનું, આગળ જઈને સેકન્ડ ગિયરમાં. જે તમે નવા કોઈને આપો ને સીધો ફર્સ્ટ ગિયરમાં નાખે ને ક્લચ ધડામ દઈને છોડી દે તો ગાડી પેલા દેડકાની જેમ કૂદે, હે ને? એવી રીતે. એનીવે, સો કમિંગ બેક ટુ ધ પોઈન્ટ, આપણને ખરેખર જેમ જેમ આ રિયલાઇઝેશન થતું જાય એમ આપણને ખબર પડે કે વિગ્રહ એટલે સાક્ષાત શ્રી કૃષ્ણ છે, હે ને? That realization comes. એટલે ભગવાન કહે છે
જે રીતે જે વ્યક્તિ મારા વિગ્રહમાં મારી પૂજા કરે છે એ શ્રેષ્ઠ છે, ઉત્તમ છે, ઇઝ બેટર. કેમ એવું છે એ ભગવાન હવે સમજાવશે. જે લોકો વિભિન્ન ઇન્દ્રિયોને સંયમિત કરીને, હવે જે લોકો વિગ્રહની પૂજા નથી કરતા તો એ લોકો શું કરે? ઇન્દ્રિયોને સંયમ કરે, સૌ પ્રત્યે સંભાવ રાખવાનો પ્રયત્ન કરે, પરબ્રહ્મના નિરાકાર પાસાની પૂજા કરે અને ઇન્દ્રિયોની અનુભૂતિથી પર, એટલે કે આ 5 ઇન્દ્રિયોથી કશું ના કરી શકાય. રાઈટ? આપણે ભક્તિ કરતા હોઈએ ભગવાનના વિગ્રહની પૂજા તો 5 ઇન્દ્રિયોથી ક્યાંક ને ક્યાંક કરી શકીએ. આંખોથી શું કરી શકીએ? આપણે દર્શન કરી શકીએ ભગવાનના. હે ને? ભગવાનનું સરસ વિગ્રહના દર્શન કરતા આપણી આંખો ના ભરે. આહા, ચરણ કમળમાં કેવી સરસ વીંટી પહેરી છે, ત્યાં ઝાંઝર કેવું સરસ પહેર્યું છે, હે ને? ભગવાનને ત્યાં આગળ કેવી સરસ પેલી એ કરી છે, શું કહેવાય, મહેંદી આપણે મૂકીએ ને એવું સરસ ચિત્રણ કર્યું છે, ત્યાં ફૂલ કેવું સરસ છે, તુલસીજી મૂક્યા છે. વી ઓલ ઓબ્ઝર્વ ધીસ ને. અને એવી રીતે પછી આપણે કાનથી શું કરી શકીએ? શ્રવણમ ભગવદ ગીતા, શ્રવણમ ભગવદ ગીતા, ભાગવતમ સાંભળી શકીએ, હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીને સાંભળી શકીએ. રાઈટ? નાકથી શું કરી શકીએ? નાકથી શું કરી શકીએ? ભગવાનને ચડાવેલા ફૂલ ફૂલો સૂંઘી શકીએ. હા, તમે ઇસ્કોનમાં જાઓ તો તમને ઘણી વાર ખ્યાલ હોય, તમે જુઓ તો ભક્તો પેલી માળા પહેરીને ફરતા હોય. આ ફૂલની માળા કહેવાય. આ જમાનામાં કેવું લાગે. અને ઘણા લોકો કાનમાં ફૂલ ચડાવ્યું હોય અને પછી પાછા આમ કાઢીને થોડી વાર સૂંઘ્યા જાય. તો આ માળા પહેરી હોય ને તો આમ સૂંઘ્યા કરે. કેમ? આખું આ સ્પિરિચ્યુઅલ સાયન્સ છે ભાઈ. ભક્તિ રસામૃત સિંધુમાં આવે છે. ઇટ્સ સ્પિરિચ્યુઅલ સાયન્સ. ભગવાનને ચડાવેલા પુષ્પોની લેવી એ આપણી ચેતનાને પરિવર્તિત કરવાનો માર્ગ, હે ને? જરા બેકગ્રાઉન્ડમાં અવાજ આવતો હોય ને, કૃપા કરીને પ્લીઝ તમારું બેકગ્રાઉન્ડ કંટ્રોલ કરો. તો પછી તમે તમારા જીભથી શું કરી શકો? હરે કૃષ્ણ, પ્રભુનો પ્રસાદ ગ્રહણ કરી શકીએ. હા, અને બીજું જપા, હરે કૃષ્ણ, હરે જપા, જપા, કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે, હરે રામ, હરે રામ, રામ રામ, હરે હરે. મોટેથી કરી શકાય. મોટેથી કરવાના 2 ફાયદા. એક તો આપણે પોતે સાંભળીએ તો ખરું જ, આજુબાજુમાં પણ ઘણા બધા લોકો સાંભળી શકે. ઘણા લોકો આ બધા ઇસ્કોન વાળા કે એમને મંત્ર જ બોલવો હોય ભગવાનનો તો કે મનમાં કેમ નહીં બોલતા? કે અરે ભાઈ, એ કલ્યાણ કરે છે. હરિદાસ ઠાકુરને ચૈતન્ય મહાપ્રભુએ પૂછ્યું, એમને કીધું કે હું જે ઓરડામાં બેસીને હરે કૃષ્ણ મહામંત્ર બોલું, એ ઓરડામાં એક નાનું જીવડું હોય અથવા એક છોડ હોય વનસ્પતિનું, એનું પણ કલ્યાણ થઈ જાય છે. બરાબર ને? એટલે જીભથી ઘણું બધું સેવા થઈ શકે એમ છે. જાહેરમાં કરવું, મોટા અવાજે કરવું, ઇટ ઇઝ અ બિગ સર્વિસ. એના જેટલું કલ્યાણ તમે કોઈનું ના કરી શકો. તમે રૂપિયા આપીને જેટલું કલ્યાણ ના કરી શકો, તમે કોઈને વસ્ત્ર આપીને જે કલ્યાણ ના કરી શકો, તમે આપીને જે કલ્યાણ ના કરી શકો. બધો અવાજ છે છતાંય તમે કેમ ચાલુ રાખો છો? અંજનાજીનું ઓન છે માઇક. ઓકે, ચાલો, ઓફ કરી દીધું છે. પ્રભુજી મને કોહોસ્ટ કરો, હું ધ્યાન રાખીશ. મેં અહીંયા મુંબઈ. જય માતાજી આવ્યા ને? યસ યસ, પ્લીઝ. તમને હું કોહોસ્ટ બનાવું છું, તમે ધ્યાન રાખો. અમરીશ પટેલ તો છે. રેઝ હેન્ડ કર્યો છે. હા, યસ યસ, બરાબર. હવે તમે કોહોસ્ટ જરા ધ્યાન રાખો. આ પણ એક બહુ મોટી સેવા છે. ઘણી વાર છે ને, જેનું અનમ્યુટ હોય ને એને ના ખબર હોય કે મારું અનમ્યુટ છે, અને બેકગ્રાઉન્ડમાં સરસ મજાના ફટાકડા ફૂટી રહ્યા હોય, જાત જાતના વાતો ચાલી રહી હોય. એટલે બહુ મોટી સેવા છે. કારણ કે સજાગ રહેવું પડે. તરત અવાજ આવે જોવાનું, કોનો અવાજ આવે છે, બંધ કરવાનું. અને ઘણા લોકો એવા હોય, મારું કેમ બંધ કર્યું, મારું તો ઓન હોવું જોઈએ. તો એ પાછા ઓન કરી દે, એટલે પાછા એમને ઓફ કરવા પડે. એક વખત અમારે એક ગયા ના 2 કે 3 બેચ પહેલા એક ભાઈ હતા, એકદમ નશામાં આવી ગયેલા. એટલે નશામાં એટલું બધું બોલે. એ વખતે થોડોક ટાઈમ થઈ ગયો, આઈ થિંક 5-6 બેચ વધારે થઈ ગયું. એ વખતે 5 પ્રભુ હતા. એમને પછી એમને રિમૂવ કરી દીધા. પાછા ફરીથી આવી ગયા, નામ બદલીને પણ આવે. પછી એમાં વેઇટિંગ રૂમ આવે, પાણી પી ગયા હોય ને એવી રીતે બોલતા હતા. વેઇટિંગ રૂમ ઓન કરી દીધો. એટલે જે વેઇટિંગ રૂમ હોય તો પેલા વ્યક્તિ વેઇટિંગ રૂમમાં જાય, પછી એડમિનને એલાઉ કરવા હોય તો જ અંદર આવે.
આ બધી બહુ મહત્વની સેવાઓ છે, કારણ કે ભગવાનનું જ્યાં વાત ચાલતી હોય ત્યાં વિના વિઘ્ને વાત ચાલે એના માટે કંઈક કરવું ને એ બી બહુ મોટી ભગવાન સેવા ગણે છે, રાઈટ? ઇટ ઇઝ અ બિગ સર્વિસ. એડમિન સર્વિસ તમને શું લાગે છે કે ખાલી અહીંયા વક્તા બોલે એ જ સેવા છે? એની પાછળ જે એડમિન હોય એ વિના બોલે અંદર કેટલું ધ્યાન રાખતા હોય, શું કરતા હોય, ઇટ્સ અ બિગ સેવા. કૃષ્ણ કન્સિડર્સ એવરી સર્વિસ, યસ, અમારા કામમાં એને હેલ્પ કરી છે અથવા તો ધ્યાન રાખ્યું છે. એનીવે, કમિંગ બેક ટુ ધ પોઈન્ટ, આ કેમ તમને કહું છું કે જ્યારે તમે વ્યક્તિગત સંબંધ રાખો છો ત્યારે આ ઇન્દ્રિયોથી અનુભૂતિથી પર જવાની જરૂર જ નથી. કોઈ કહે કે હું આ શરીર નથી ને મને આ સૂંઘવું નથી ને મને આ સાંભળવું નથી ને હું આંખો બંધ રાખીશ ને પેલા માયાવાદી સંન્યાસી છે ને એ ગળ્યું ને ખાટું ને તીખું ને મોડું ને બધું ભેગું કરીને ખાય, કે જીભ ઉપર કંટ્રોલ આવવો જોઈએ ને. અને જે ભગવાનના ભક્તો હોય, પરમ પૂજ્ય નાવાનિષ્ઠ પ્રભુ કે અમે તો સરસ મજાનો ભોગ લગાવીએ ભગવાનને, 56 ભોગ લગાવીએ અને પછી ખાઈએ કે હે. એટલે કે આપણે ઇન્દ્રિયોનો કંટ્રોલ અલગથી નથી કરવો પડતો. હે, ભગવાનને સરસ મજાનો તૈયાર કરીએ, શણગાર કરીએ અને પછી જોતા આંખો ના થાકે. અને આપણે ભાગવતમને ભગવદ્ ગીતાની ચર્ચાઓ ચાલુ ને ચાલુ. પ્રભુપાદે કીધું છે, પ્રભુપાદે આખી સિસ્ટમ બનાવી ગયા છે. રોજ જે સવારે બધા જ ઇસ્કોનના મંદિરોમાં ભાગવતમની ચર્ચા, રોજ જે સાંજે ભગવદ્ ગીતાની ચર્ચા, રાઈટ? ચાલુ ને ચાલુ, હે ને? તમે જુઓ, અત્યારે આપણા રોજના 150 થી વધારે ક્લાસ ચાલે છે. તો ભાષા બોલો, લગભગ બધી ભાષાઓમાં ક્લાસ ચાલે. નાના છોકરાઓના ચાલે, યુવાનોના ચાલે, પુખ્તોના ચાલે, બધા માટે સવારે ચાલે, બપોરે સાંજે ચાલે, સાંજે ચાલે. અને કોઈ એવું નથી કે આના માટે સ્પેશિયલ ટીચરો આપણે હાયર કર્યા હોય. બધાને એવું લાગે છે કે આ સેવા કરવી જ જોઈએ અને બધા સામેથી દોડીને સેવા કરે. વાય? કારણ કે પર્સનલ સંબંધ છે બધાનો. દરેક વ્યક્તિનો શ્રી કૃષ્ણ સાથે પર્સનલ સંબંધ છે. એટલે જો ઇન્દ્રિયોની અનુભૂતિથી પર જાઓ તો બહુ અઘરું પડે કે મારે ખાવું નથી ને મારે જોવું નથી ને સાંભળવું નથી. જોવાનું જ છે. શું જોવાનું? તો ભગવાનનું રૂપ જોવાનું. કાન તો કે સાંભળવાનું જ છે. શું સાંભળવાનું? ભગવાન વિશે સાંભળવાનું. બોલવાનું જ છે. શું બોલવાનું? ભગવાન વિશે બોલવાનું. સૂંઘવાનું છે. શું? તો દરેક ઇન્દ્રિયને પરોવી શકાય એવું કંઈક છે. હાથ છે તો શેના માટે? મંદિર માર્જનમ, બધું સાફ સફાઈ કરો. પગ છે તો શેના માટે? તો કે ભક્તો પાસે જવા માટે, ભગવાનના મંદિરમાં જવા માટે. એવરી સેન્સ, બધી જ ઇન્દ્રિયો જે છે શુડ બી યુઝ ફોર કૃષ્ણ. તો ભગવાન કહે છે કે છતાં આ લોકો જે ઇન્દ્રિયોની અનુભૂતિથી પર જાય છે, અચિંત્ય ને, અપરિવર્તન ને, અચલ ને, અસ્થિર ને, અને લોકોનું કલ્યાણ કરવા, પરવાલા, એ પણ મને પામે છે. એવું નથી પામતા. ભગવાન કહે છે છેવટે ફરી ફરીને પણ આવે છે, નો પ્રોબ્લેમ. પણ ભગવાન આગળ બહુ સરસ કહે છે, ક્લેશો અધિકતર રસ્તે સા. જો મારું અવ્યક્ત સ્વરૂપે જે ધ્યાન કરે છે એમનો રસ્તો કેવો છે? ક્લેશ વાળો છે. હવે ક્લેશ શબ્દ શું છે? ક્લેશ એટલે બહુ જ તકલીફ વાળો. અને બીજું આગળ શું કીધું? દુઃખમ. એ રસ્તા ઉપર દુઃખ બહુ છે ભાઈ. તમને કોઈ એમ કે તમે એમ કહો કે આ બે રસ્તા છે, કયા રસ્તે જવું? બંને રસ્તા સરખા જ છે લંબાઈમાં. આ બી 1 કિલોમીટર, આ બી 1 કિલોમીટર. તો તમને પૂછો તો શું કહે? ભાઈ કયા રસ્તા ઉપર સહેલાઈથી જવાશે? કયા રસ્તા ઉપર ખાડા ઓછા છે? કયા રસ્તા ઉપર વન વે ટ્રાફિક નથી હોતો? સોરી, ટ્રાફિક ઓછો હોય છે, રાઈટ? આવી રીતે તમે નક્કી કરો કે નહીં. તો ભગવાન કહે છે આ બી રસ્તો છે, આ બી રસ્તો છે, પણ સીધો સરળ રસ્તો કયો છે? એ સગુણ સાકારનો છે. નિર્ગુણ નિરાકારનો કેવો છે? ક્લેશો અધિકતર રસ્તે સામ અવ્યક્તાહી ગતિ દુઃખમ. તમે જો ભગવાનને એમ માનો કે ભગવાનને કોઈ સ્વરૂપ નથી તો એ બહુ દુઃખપ્રદ રસ્તો છે. કેમ દુઃખપ્રદ રસ્તો છે એ પણ ભગવાન કહે છે. દેહ વબ્ધિર વાપે તે. દેહ વાળાઓ માટે, આપણે બધા કેવા છીએ? દેહ વાળા છીએ ને. આપણે બધાને દેહ છે ને. દેહ વાળાઓ માટે આકાર વગર જે કહેવાય ને કે અવ્યક્તની ઉપાસના કરવી એ બહુ જ દુઃખપ્રદ રહે છે. ઇટ ઇઝ વેરી વેરી પેઇનફુલ, હે ને? વેરી પેઇનફુલ. કોરોના આવ્યો તો કોરોના દેખાતો નતો તો બહુ તકલીફ આપી ને. કઈ દેખાય તો પકડાઈ જાય તરત. એનીવે, યેતુ સર્વાણી કર્માણી મયી સંન્યસ્ય મત્પરઃ અનન્ય નૈવ યોગેન મામ ધ્યાયંત ઉપાસતે. ભગવાન શું કહે છે કે બધા કાર્યો જે છે છોડી અને અનન્ય યોગથી, એટલે કે અનન્ય રીતે, કે તમે જે કંઈ પણ કરો છો એમાં ભગવાનને એકાગ્રતાપૂર્વક જે મને ઉપાસે છે, ભગવાન કહે છે તે સા અહમ, એટલે એ લોકોને હું શું કરું છું? સમૃદ્ધરતા, હું ઉદ્ધાર કરું છું. શેમાંથી ઉદ્ધાર કરે છે? મૃત્યુ સંસાર સાગરા. એક મોટો સાગર છે જેમાં આપણે બધા ડૂબી રહ્યા છીએ. એ સાગરનું નામ શું છે? મૃત્યુ સંસાર સાગર, રાઈટ? પડે પડે આપણે વારે વારે જન્મીએ છીએ અને વારે વારે મરીએ છીએ, ડૂબીએ છીએ અને પાછા જન્મીએ છીએ, ડૂબીએ છીએ અને જન્મીએ.
ભવામીને ચિરાત પાર્થ મૈયા વિસિત ચેતસા. ભગવાન કહે છે કે હું એનો તત્કાળ ઉદ્ધાર કરું છું. છેલ્લી લાઈન જુઓ, તત્કાળ. અહીંયા આગળ ફોટો પ્રભુપાદ છે ને, એમના શિષ્યો પાસે જાત જાતનું જેને કહેવાય ને કે ભગવાન વિશેનું કામ કરાવે. ચલો તમે ચિત્રો દોરી આપો આ શ્લોક માટે, તો પછી એ પૂછે કે આ શ્લોકમાં શું ભગવાન, આમાં તો શું આવે. તમને એમ દાખલા તરીકે આ ચિત્ર ના બતાવ્યું હોય અને આ તમને 7મો શ્લોક વાંચવાનું કે તેસામ અહમ સમૃદ્ધતા મૃત્યુ સંસાર સાગરા, શું ચિત્ર બનાવવું? એટલે પ્રભુપાદ એને ગાઈડ કરે. જો એવું ચિત્ર બનાવ કે એક માણસ ડૂબી રહ્યો છે. અરે ડૂબી રહ્યો છે શેમાં? તો કે સાગરમાં. કારણ કે બીજું સામાન્ય તળાવમાં ડૂબતો હોય ને તો આટલા બધા મોજા ના હોય, પણ એમને કીધું સાગરમાં ડૂબતો હોય એવું ચિત્ર બનાય. એટલે એવું ચિત્ર બનાવે કે સાગરમાં ડૂબી રહ્યો છે. પછી કે એના 2 હાથ ઊંચા કર. કેમ માટે? તો કે કોઈ બચાવવા આવે એમના. પછી કે તેસા અહમ. અહમ એટલે કોણ બચાવે છે? તો કે શ્રી કૃષ્ણ. કે શ્રી કૃષ્ણ દોર. શ્રી કૃષ્ણજી કયા વાહન ઉપર આવે છે? કે ગરુડજી ઉપર. તો એ દોર. અને ભગવાન પોતે આવીને બચાવે છે. તમે જુઓ, હાથ આખો નીચો કર્યો છે. કેટલું અદભુત દ્રશ્ય છે નહીં? ઇઝન્ટ ઇટ? કારણ કે કોઈ બાપ પોતાના દીકરાને કેમ બચાવવા માટે આવી ગયા હોય? પેલું એક કહાની છે ને કે એક રાજા જે છે એને મંત્રીને કહે છે કે ભગવાન વ્યક્તિગત નથી, ભગવાન જે છે એ અવ્યક્તિગત છે. પછી મંત્રી બહુ હોશિયાર હોય છે, એટલે સવારના રોજ મોર્નિંગ વોકમાં નીકળે. ત્યાં આગળ વચ્ચે રાજાનું સરસ મજાનું તળાવ આવતું હોય. એટલે એક દિવસ જે છે એ એક છોકરો અંદર જેને કહે ને કે તળાવમાંથી અંદરથી બૂમ પાડે છે. એવું મંત્રી વ્યવસ્થા કરે છે કે બચાવો બચાવો બચાવો. એટલે રાજા જે છે તાલી પાડે છે, એમના સેવકોને બોલાવે છે કે જલ્દીથી કોઈ ડૂબી રહ્યું છે, બચાવો. બહારથી બધાને એવું લાગે સારું જ કહેવાય ને, જો રાજાએ બચાવ્યો તો ખરો. પછી બીજા દિવસે ફરવા નીકળ્યા. એટલે મંત્રીએ વ્યવસ્થા કરી કે જાણે એમનો છોકરો જ હોય એવું, અને રાજાનો છોકરો. અને પછી છોકરો કહે કે બચાવો બચાવો બચાવો, પિતાજી બચાવો. તો રાજા જે છે તાળી પાડવા ઉભા જ ના રહ્યા, પોતે જ ડૂબકી મારી દીધી અંદર. પછી બહાર નીકળ્યા ત્યારે ખબર પડી કે આ તો બીજું કોઈ હતું. પણ રાજાએ કીધું આ કેમ કર્યું? તો કે તમે જોયું ને, વ્યક્તિગત સંબંધ હોય તો પછી વ્યક્તિ પોતે જ પ્રયત્ન કરે, બીજાને કહેવાની રાહ ના જોવે. રાઈટ? ભગવાનનો દરેક વ્યક્તિ સાથે 1 to 1 સંબંધ છે. 1 to 1. આપણે પેલી હોટલાઈન હોય, એક સાથે 50 જણા, 100 જણા, 200 જણા, કોણ બનેગા કરોડપતિને જાત જાતના શોમાં ફોન કરે તો લાઈન એંગેજ આવે, હે ને? પણ ભગવાનને ત્યાં કેવું છે? અનંત લાઈનો છે. ગમે ત્યારે 24/7 તમે ફોન કરો તો ત્યાં રિસીવ થાય જ કોલ. રાઈટ? ભગવાન એવું કહે છે તેસામ અહમ સમૃદ્ધતા. એવું નહીં, બીજા કોઈ નહીં. તેસામ અહમ, હું પોતે એનો ઉદ્ધાર કરું છું. રાઈટ? ભગવાન આગળ કહે છે મય્ય એવ મન આધસ્વ મયી બુદ્ધિમ નિવેશય નિવસિષ્યસી મય્ય એવ અત ઉદ્ધમ ન સંશય. મારામાં મન જે પરોવે છે, બુદ્ધિને પણ પરોવે. આપણને એમ થાય કે આ બધું કેવી રીતે કરવું ભગવાને? આપણી કઈ બુદ્ધિને મન કેવી રીતે લાગે ભગવાનને? તો રસ્તો બતાવવા માટે ભગવાને પ્રભુપાદને મોકલ્યા, એમના સેનાપતિને. પ્રભુપાદ કહે કે ઓકે, શરૂઆત કરો શેનાથી? જીભથી શરૂઆત કરો. જેમ જેમ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, મન ને બુદ્ધિ પાછળ દોડતા આવશે. રાઈટ? ડોન્ટ. નહીં તો મન છે ને આપણી જોડે બહુ રમત રમે. આપણે પેલું 6થા અધ્યાયમાં આવ્યું હતું, મન જ આપણો શત્રુ છે, મન જ આપણો મિત્ર છે. મન કે અરે તારા માઇન્ડમાં તો પેલા મેચના વિચારો આવે છે, અથવા તો તારા માઇન્ડમાં તો પૈસા કમાવાના વિચારો આવે છે. આ તું હરે કૃષ્ણ કરે એનાથી શું ફાયદો? મૂકી દે, બંધ કરી દે. મન એમ કરીને આપણને મુકાઈ દે. પણ જો આપણે પ્રભુપાદનું ભગવદ્ ગીતા વાંચી હોય યથારું, તો આપણને બહુ ક્લિયર હોય. પ્રભુપાદે કીધું છે જીભથી કરો. મન બુદ્ધિ જે છે ભગવાન ગણી લે છે કળિયુગમાં. રાઈટ? નિવસિષ્યસી મય્ય એવ અત ઉર્ધ્વમ ન સંશય. એ જે જો આપણે આપણી જીભ કાન જે છે એમાં નિવેશ કરીએ, નિવેશ કરવું એટલે ઇન્વેસ્ટ કરવું, તો ભગવાન કે છે સદા મારામાં નિવાસ કરે છે. તમે જુઓ અહીંયા આગળ ગોપ બાળો, કેટલું અદભુત દ્રશ્ય. પ્રભુપાદે એકચ્યુઅલી પછી તો આખી એક ઇન્સ્ટિટ્યૂટ બની. There is an Institute of Art in America and maybe in Europe also for Krishna consciousness, ISKCON. એમાં ઘણા બધા ભક્તો, શરૂઆતમાં તો એમને કોઈ દિવસ પીંછી નહીં પકડેલી હાથમાં. પ્રભુપાદે ચિત્રો બનાવી એટલા વિશ્વ વિખ્યાત ચિત્રકાર બની ગયા બધા. આખી એમની મોટી મોટી બુક્સ પબ્લિશ થઈ છે. એક સરસ આટલી નાની કૃષ્ણ આર્ટ બુક પણ આવે છે. અમેઝિંગ ફોટોગ્રાફ્સ, અમેઝિંગ. રાઈટ? આ તમે જુઓ અહીંયા. આના માટે સુખદેવ ગોસ્વામી એક બહુ સરસ શબ્દ વાપરે છે. કયો શબ્દ વાપર્યો છે ગોપ બાળો માટે ભાગવતમમાં? કોણ કહેશે? લલિત કુમાર વેદ પ્રભુ કહેશે કે નૈયા માતાજી કહેશે કે આરતી માતાજી કહેશે કે પરેશ કુમાર પ્રભુ કહેશે? કોણ કહેશે? ગોપ બાળો માટે સુખદેવ ગોસ્વામી કયો શબ્દ વાપર્યો છે? હરે કૃષ્ણ.
કૃત પુણ્ય પૂંજા. હા, કૃત પુણ્ય પૂંજા, કે જેણે આને કેટલા પુણ્ય કર્યા છે કે સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જે છે એમની હારે રોજે રોજની લીલાઓ કરે છે. અને કેવી કેવી લીલાઓ કે રમતમાં નિયમ કે જે હારી જાય એ બીજાને ખભે ઉપાડીને છેક ઘર સુધી લઈ જાય, બરાબર. અને કૃષ્ણજી હારી જાય પછી કૃષ્ણજી કે ના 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 આ તો બધી ચીટિંગ હતી કે હા તમે હું તો હાર્યો નથી. પછી કે ના તું હાર્યો જ છે, અમે જોયું છે, આમ છે તેમ છે. પછી કે હા પણ હું રાજાનો બાળક છું. નંદ રાજા જે છે એ ત્યાંના રાજા હતા ને, મારી જોડે આ બધું ના કરાવાય. બધા છોકરાઓ કે જો આવી ચીટિંગ કરી છે ને તો તારી કીટતા આજથી તને નહીં રમાડી. પછી ભગવાન રોવે અને રડીને પછી એગ્રી થાય કે ચાલો બેસી જાઓ. કઈ ખભે ઉપાડીને લઈ જાય છે ઘર સુધી. કેન યુ ઇમેજિન? હા, શું લીલાઓ, એટલે એને શું પુણ્ય કર્યા હશે. સુખદેવ ગોસ્વામી કહે છે. એની કમિંગ બેક ટુ ધ પોઈન્ટ, જે અનન્ય ભક્તિમાં ભગવાનને પૂજે છે એને આવું સરસ ફાયદો મળે છે. પણ કોઈ એમ કે ભાઈ અનન્ય ભક્તિ ના કરી શકે, કે ભાઈ મારાથી આવી ગોપ બાળો જેવી અનન્ય ભક્તિ ના થાય, કે બધું જ હું તમારા માટે જ કરું, તમારા માટે જ વિચારું ને એવી ભક્તિ મારાથી થાય નહીં. તો પછી શું? તો બીજો રસ્તો બતાવ્યો. બીજો રસ્તો છે, એનું નામ છે વૈધિ ભક્તિ. વૈધિ ભક્તિ એટલે વિધિવત વિધાનો પ્રમાણે શાસ્ત્રોક્ત. નારદ પંચરાત્ર કરીને એક પુસ્તક નારદજીએ લખ્યું, 5 રાત્રો સુધી લખ્યું, એટલે એનું નામ પંચરાત્ર. એના પ્રમાણે ભગવાનની વિધિ વિધાનથી સેવા કરવી. ઈશ્વરના મંદિરોમાં જે થાય છે પંચરાત્ર પ્રમાણેના વિધિ વિધાનથી થાય, રાઈટ. કેટલા વાગે ઉઠાડવાના, ઉઠાડીને તરત કયો ભોગ લગાવવાનો, કેમ તૈયાર કરવાના, કઈ આરતી કરવાની, કઈ રીતે એમનું જજન કરવાનું, બધું જ. તો એના માટે ભગવાન કહે છે અથ ચિત્તમ સમાધાતુમ ન શક્નોસી મયી સ્થિરમ. ભાઈ તારું ચિત્ત જો તું મારામાં સ્થિર ના રાખી શકે તો અભ્યાસ યોગેન તથો મામિચ્છાપ્તુમ ધનંજય. તો તું અભ્યાસ કર, વિધિ વિધાનોનું પાલન કર. આવતીકાલે કયો તહેવાર છે? 11 છે પ્રભુજી. 11 એકાદશી. 11 અજા એકાદશી. તો એકાદશી કરવી જોઈએ. પછી સવારના બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું જોઈએ, ઉઠીને ભગવાનના નામનો જપ કરવો જોઈએ, ભગવાનને ભોગ લગાવવો જોઈએ, ભગવદ ગીતા ભાગવતમનું શ્રવણ કરવું જોઈએ, ભક્તોની કંપનીમાં રહેવું જોઈએ, રાઈટ. ભક્તો સાથે રહેવાથી ઘણું બધું આપણને બેનિફિટ થતું હોય છે. તો આ રીતે વિધિ વિધાનો બહુ સરસ આપેલા છે, રાઈટ. દાખલા તરીકે પરમ પૂજ્ય નામાનિષ્ઠ પ્રભુ કહેતા હતા કે આપણા જે શ્રી રાધા ગોવિંદ છે એમની સેવામાં 8 બ્રહ્મચારીઓ ફૂલ ટાઈમ લાગેલા રહે છે. ફૂલ ટાઈમ, સવારના 3 વાગ્યાથી લઈને રાતના 10 વાગ્યા સુધી, રાઈટ. સવારના 4 વાગે ઉઠાડે ને એટલે શ્રી રાધા ગોવિંદને એ વખતે ગરમ ગરમ ખીર પ્રસાદ કે હલવા પ્રસાદ કે એ બનાવીને ખવડાવવાના. બોલો, તમે વિચારો. એટલે ત્યાં આગળ હું ગયો તો મારે એપ્રિલમાં ત્યાં રહેવાની મને અનુકૂળતા મળી હતી. તો સેવરલ કપલ ઓફ બ્રહ્મચારીઝ, they are waking up at 2 o'clock daily. 8 વાગે ઊંઘી જાય, 2 વાગે ઉઠી જાય, 2 થી 4 તો એમની 16 માળા પતી ગઈ હોય. તો એ જે છે એ લોકો, અને સવારના તમે જુઓ તો 4 વાગે તો એ લોકો ભગવાન માટે તૈયારીઓ કરતા હોય. ભગવાનને ઉઠાડવાના, કેવી રીતે તૈયાર કરવાના, આ તે કચરા પોતું સવારના 5:30 વાગે તો ડુપ્લેક્સમાં છે ને અત્યારે, તો હજી મંદિર બને છે, હે ને, એટલે ઘરમાં રહે છે ભગવાન. છેલ્લા 20 વર્ષથી ડુપ્લેક્સ હાઉસમાં રાખેલા છે. તો 5:30 વાગે તો એવું નહીં, પાછા ઇન્ડિયન્સ, ફોરેનર્સ, બ્રહ્મચારી છે, આઈ મે બી 15, 17, 18, 20 યર્સના હશે, આઈ ડોન્ટ નો. આખા ઘરમાં પેલું એ લઈને પોતું કરતા હોય. અને હવે બધાએ ખાધેલું એની પ્લેટ જે મૂકી હોય, સવારમાં સરસ પ્લાસ્ટિકના મોજા પહેરીને પાછી એમાં ભરી લે, કાળી થેલીમાં ભરીને જ્યાંથી મ્યુનિસિપાલિટી લઈ જવાનો હોય ત્યાં નાખ્યા હોય. આઈ બીન મેઇન પોઈન્ટ હતો કે આટલા 8 લોકો જે છે માત્ર શ્રી રાધા ગોવિંદની સેવામાં લાગેલા. તમને એમ લાગે કે મંદિરમાં જાઓ ને, કેમ આટલી સરસ એમના જે વિગ્રહ છે એ પ્રભાવશાળી લાગે છે, કેમ આપણને આટલો બધો આમ જાણે હૃદયને એક સંતોષ મળતો હોય એવું લાગે છે. કેમ? કારણ કે એમાં સાક્ષાત હાજર હોય ને, એની એટલી સેવા થતી હોય, ત્યાં બિલકુલ મિનમેક ના ચાલે, એવી સરસ સેવાઓ થતી હોય તો સ્વાભાવિક રીતે. અને ભગવાને કીધું છે ને કે હું રહું છું, એટલે આ વિધિ વિધાનોથી સેવા કરો. જો તમારાથી આ ના થાય તો વૈદિક ભક્તિ શું છે આપણે લેવલ 3માં નેક્ટર ઓફ ડિવોશનનું ડિટેલમાં સમજાવીએ છીએ, રાઈટ. તો એનીવે ભગવાન કહે છે અનન્ય ભક્તિ ના થાય તો વૈદિક ભક્તિ કરો. હવે વૈદિક ભક્તિ પણ ના થાય તો
ભગવાન કહે છે અભ્યાસે અપ્ય સમર્થોસી મત્કર્મ પરમો ભવ મદર્થમપી કર્માણી કુર્વન સિદ્ધિમો વાપસ્યસી. શું કે છે? દાખલા તરીકે પ્રભુ કહેતા હતા કે મંદિર બને છે અને કોઈ કડીઓ આવીને કહે છે કે ભાઈ મારાથી પૈસા તો નહીં અપાય પણ મારામાં સ્કિલ છે, હું કડિયા કામ કરી શકું છું, તો કે આવી જા ભાઈ, ચાલો મંદિર બને છે, કડિયા કામમાં ભાગ લે. તો એ રીતે પણ એ પોતાનું એ કરી શકે ને. એટલે ભગવાન માટે કામ કરવાનો પ્રયત્ન કરીએ. એવું નથી કે આ બધું ઇક્વલ ટુ છે, બરાબર? અનન્ય ભક્તિ ઇઝ ઇક્વલ ટુ વૈધિ ભક્તિ ઇઝ ઇક્વલ ટુ નિષ્કામ કર્મ અથવા તો ભગવાન માટે કર્મ. ના, એવું નહીં. પણ આ ના થઈ શકતું હોય તો આ ના થઈ શકતું. એક એક પગથિયું નીચે છે આ બધું, બરાબર? અને એ પણ ના થઈ શકે કે ભાઈ કોઈ કે મારા ભગવાન માટે કામ પણ ના થઈ શકે. તો શું છે નેક્સ્ટ? અથૈત દપ્ય શક્તોસી કર્તુમ મદ્યોગમ આશ્રિત સર્વ કર્મ ફલ ત્યાગમ તત કુરુ યતાત્મવાન. તો સર્વ કર્મના ફળોનો ત્યાગ તો આત્મવાન થઈશ. જો અહીંયા આગળ એક ફોટો છે. આ કઈ ઘટનાનું ચિત્ર છે? હરે કૃષ્ણ. હમણાં જ આ ઉત્સવ ગયો. કયો ઉત્સવ છે આ રહ્યો? નંદોત્સવ. નંદોત્સવ. જયારે કૃષ્ણજીના જન્મ થાય છે ત્યારે બીજા દિવસે પારણામાં ઝુલાવે. હા, અને બધું જ ખૂબ જ ધન જે છે દાનમાં આપે છે. ખૂબ ધન દાનમાં આપે છે. એટલે ત્યાગ કરવો, ત્યાગ એ ભગવાનનું એક ઐશ્વર્ય છે, રાઈટ? એ ઐશ્વર્ય બધાની પાસે નથી હોતું. એક રૂપિયો પણ કોઈને આપવો ના ગમે આપણને, હે ને? લોકો ભલે પેલા જે કહેવાય કે પોતાની ક્રેડિટના ગુમાનમાં હોટેલમાં કદાચ થોડાક રૂપિયા ટીપ આપી દે, પણ અધરવાઇઝ દાનમાં એને કંઈ આપવું હોય કે ભાઈ આ સરસ કામ થયું છે, ઇટ બીકમ્સ વેરી ડિફિકલ્ટ. જ્યાં નામ મળતું હોય, છાપામાં નામ આવે કેવું હોય તો કે બરાબર છે, બાકી ચૂપચાપ દાન આપવાવાળા. એવી ભગવાન પ્રેરણા કરે તો સમજવું કે આ વિશેષ કૃપા છે કે ભાઈ મારે જેને કહેવાય ને કે એકદમ વ્યવસ્થિત પિન ડ્રોપ સાયલન્સની રીતે કામ કરવું છે. પણ એ રીતે પણ કરવા વાળા બહુ ઓછા હોય છે કે જે ચલો ભાઈ મારું નામ આવે છતાંય આપો, તો બી પણ એવા પણ લોકો ઓછા જ હોય છે. એટલે ભગવાન કહે છે કે ભાઈ આ પણ ના થાય તો તારી પાસે બીજો રસ્તો છે કે ભાઈ તું મારા માટે કર્મ ના કરી શકે તો તારી પાસે જે કંઈ પણ ફળ છે એનો તું ત્યાગ કર મારા હાથે. કારણ કે ભગવાન કહે છે, આગળ કહે છે કે આપણે આ પ્રશ્ન વિલ ગો, કારણ કે નેક્સ્ટ ક્વેશ્ચનમાં આવે છે શ્રેયો હિ જ્ઞાનમ અભ્યાસ જ્ઞાના ધ્યાનમ વિશિષ્યતે ધ્યાના કર્મ ફલ ત્યાગ ત્યાગા શાંતિ અંતરમ. ભગવાન કહે છે કે ભાઈ ઠીક છે, તને જો એવું ના હોય તો જ્ઞાન મેળવ, બરાબર? જ્ઞાન કરતા એ પણ ના થાય તો ધ્યાન કર, ધ્યાન ના થાય તો કર્મફળનો ત્યાગ કર. એટલીસ્ટ ત્યાગથી તને શાંતિ તો મળશે, રાઈટ? ઘણા લોકોને અનુભવ છે બહુ જ અશાંતિ હોય કર્મ, કારણ કે અમુક કર્મો એવા થયા હોય ને એનાથી આવેલું ધન છે ને એ ચોક્કસ અશાંતિ કરે. એ આપણને ખબર ના હોય કે કોઈ કારણ નથી છતાંય મન કેમ અશાંત રહે છે, કેમ આમ તેમ થાય છે? કારણ કે વી ડોન્ટ નો ફ્રોમ વેર ધ મની હેઝ કમ, રાઈટ? અને જેવું એ ધન છે એને યોગ્ય રીતે ભગવાનની સેવામાં લગાવે, ઇમિડિયેટલી એને શાંતિ થાય. ધ ગ્રેટ પીસ કમ્સ ટુ હિઝ માઇન્ડ, રાઈટ? ભગવાન કે છેવટે તને શાંતિ તો મળશે એના કારણે. તો આપણને એક બહુ સરસ અહીંયા ઉદાહરણ છે સનાતન ગોસ્વામી મહારાજનું. સનાતન ગોસ્વામી મહારાજ કોણ છે? કોને ખબર છે? હરે કૃષ્ણ. હુ ઇઝ સનાતન ગોસ્વામીજી? ગોસ્વામીઓમાં હા, ગોસ્વામીઓમાં શું કહો છો? સૌથી મુખ્ય, સૌથી મોટા છે. સનાતન ગોસ્વામી એ રૂપ ગોસ્વામીના મોટા ભાઈ છે અને બંગાળના નવાબ હુસેન ના એ મુખ્યમંત્રી હતા. હી વોઝ અ ચીફ મિનિસ્ટર. અને એટલું બધું છોડીને એ ભગવાનના જ્ઞાન મેળવવા માટે, ભગવાનનું નામ લેવા માટે ચૈતન્ય મહાપ્રભુ સાક્ષાત શ્રી કૃષ્ણ જે છે એમની પાસે આવી જાય છે. એમના માટેની એક સરસ ઘટના છે, મેં કીધી હતી કે નહીં આ ક્લાસમાં, મને ખ્યાલ નથી. એક વખત એક શિવજીનો મહાન ભક્ત હોય છે. મહાન ભક્ત એટલા માટે કે મહાન કોને કહેવાય કે જીવનમાં કોઈ પણ ગમે તેવો સમય આવે છતાંય જે છે સેવામાં લાગેલો રહે એને મહાન કહેવાય. તમારા ઓફિસમાં તમે અથવા બિઝનેસમાં તમે સતત જાઓ, ચાહે ઘરમાં ગમે તેવો પ્રસંગ હોય, શરીર સારું હોય ખરાબ હોય છતાંય તમે જાઓ તો ભગવાન શું કહે? ભગવાન કે એટલે સોરી બિઝનેસમાં તમારા કસ્ટમર કે નોકરીમાં તમારા જે બોસ હોય શું કે આ વ્યક્તિ બહુ કમિટેડ છે, રાઈટ? એવી રીતે. તો એ શિવજીનો ભક્ત હતો
અને શિવજીને રોજ પ્રાર્થના કરે કે મારું ભલું કરો, ભલું કરો, ભલું કરો. તો એક દિવસ શિવજીને થયું કે ભાઈ ડેફિનેટલી આનું કંઈક ભલું કરવું જોઈએ. એટલે સપનામાં આવ્યા કે બોલ તારે શું જોઈએ છે? કે મારે કંઈક આવે, જુઓ ને આટલી બધી ગરીબી છે, આટલા ટાઈમથી કંઈક ઉપાય કરો. તો કે સારું. શિવજીએ વિચાર્યું થોડી વાર કે આને માગીને શું માગ્યું મારી જોડે, પણ કઈ નહીં કે હું તો એનું ભલું જ કરીશ. એટલે કે સારું, વૃંદાવનમાં જા. વૃંદાવનમાં જવું? વૃંદાવનમાં ક્યાં જવું, શું કરવું? આ જગ્યાએ જજે. પછી કે ત્યાં આગળ એક સનાતન ગોસ્વામી કરીને વ્યક્તિ છે, એમને પ્રણામ કરજે, એ તને રસ્તો બતાવશે. તો વ્યક્તિ તો સીધો ઉઠ્યો, અંધારી રાતે સીધો સવારના એટલે અંધારામાં જ નાહવા જતો રહ્યો અને નહીને સીધો વૃંદાવન પ્રતિ નીકળી પડ્યો અને પહોંચ્યો વૃંદાવનમાં. બીજું કાંઈ નહીં કે સીધું પહેલા મારે આ વ્યક્તિને મળવું છે. બધાને પૂછ્યું તો એ તો બહુ પ્રખ્યાત હતા ત્યાં, ધીરા ધીર જનપ્રિય. વૃંદાવનમાં લોકો, સામાન્ય લોકો પણ પોતાના ઘરની સામાન્ય સમસ્યાઓનું નિવારણ કરવા પણ એમની પાસે પહોંચી જતા. એટલા બધા એ પ્રખર બુદ્ધિશાળી અને જેને કહેવાય ને કે ભલે પોતે સંન્યાસી હતા પણ એમને એટલું બધું વ્યવહારિક અને દરેક રીતનું જ્ઞાન હતું ને, તો લોકો એમની તેને કહેવાય ને સલાહ લેતા, ડિસિઝન ફાઇનલી એમની પાસે લેતા. બધાને ખબર કે સનાતન ગોસ્વામી ક્યાં રહે છે, જગ્યા બતાવી, ત્યાં પહોંચી ગયા. સનાતન ગોસ્વામીને પ્રણામ કર્યા છે અને ત્યાં આગળ ઊભા છે હાથ જોડીને. સનાતન ગોસ્વામી કે બોલો. કે ગઈકાલે શિવજી મારા સપનામાં આવ્યા હતા, બરાબર. એમને મને કીધું છે કે તમને મળો. શું કામ છે બોલો ને. એમને કીધું છે કે મારે જે જોઈએ છે ને એ તમારી પાસેથી મળી જશે. શું જોઈએ છે? કે મારી ગરીબી તો ભાગો કે. તો સનાતન ગોસ્વામી કે સારું, સામે પેલો કચરાનો ઢગલો દેખાય છે કે? હા છે ને. કે એમાંથી જરા શોધો તમે, તમને એક સ્ટોન મળશે, પથ્થર, એનાથી તમારું કામ થઈ જશે. પથ્થરથી શું કામ થશે? કે ના તમે શોધો ને. તો ત્યાં જાય છે અને જુએ છે તો એ પથ્થર એમને લાગે છે કાં તો દિવ્ય લાગે છે. એટલે પથ્થર એમની એક ચાવી લઈને આવેલા લોઢાની, એ ચાવીને અડાડ્યો તો ચાવી સોનાની થઈ ગઈ. આ તો પારસમણી છે, વાહ ભાઈ વાહ. અને પછી 2-3 વસ્તુ બીજી હતી આજુબાજુમાં, એનાથી ચેક કર્યું, ટચ કરીને. જે કોઈ પણ લોઢાની વસ્તુને ટચ થાય એ સોનાની બની જાય. બહુ ખુશ થઈ ગયા. દોડતા જઈને ફરીથી પગે લાગે છે અને ત્યાંથી નીકળે છે ગોળીની જેમ. હવે બધું કામ થઈ ગયું કે આપણે કોઈ આખી જિંદગીમાં હવે કોઈ ચિંતા નથી. પણ થોડાક આગળ જાય છે ને એમને વિચાર આવે છે, જે માણસ પારસમણી કચરાના ઢગલામાં ફેંકી દેતા હોય એમની પાસે બીજું કંઈક એના કરતા પણ શ્રેષ્ઠ હશે. પાછા આવે છે, પૂછે છે, હે મહાત્મા, મારે તમને કંઈક પૂછવું છે. કે આ પૂછો. તમે આ પારસમણી કચરાના ઢગલામાં નાખ્યો તો તમારી પાસે એનાથી પણ સારું કંઈક વિશેષ હશે. કે આ છે ને. કે તો એ મને આપો ને. કે એ તો તમારે એની સ્પેશિયલ લાયકાત લેવી પડે તો જ આપ. બોલો ને કે શું લાયકાત જોયું છે? લાયકાત એ કઈ નહીં, તમે આ પારસમણી જે છે ને એને યમુનાજીમાં પધરાવી દો, પછી વાત કરીએ. પેલા એ 2 ઘડી વિચાર્યું. પછી એને થયું કે જે વ્યક્તિ પાસે પારસમણી આટલી તુચ્છતાથી પડ્યો હોય એ વ્યક્તિ મને એવું કંઈક જરૂર આપશે કે જે આ પારસમણી પણ જેનાથી તુચ્છ હોય, પારસમણી પણ જે કંઈ જ નથી એની આગળ, એવી વસ્તુ આપશે. એટલે એ જાય છે સીધો યમુનાજી આગળ, યમુનાજીને પ્રણામ કરે છે અને પથ્થર જે છે આમ ભગાવી દે છે અંદર, પારસમણી. પાછો આવે છે. બોલો કે શું? કે મારી પાસે જે છે એ હરિનામ છે, તને આપું છું. અને પછી એમને દીક્ષા આપે છે. અને જેવું પહેલી જ વાર એ બોલે છે ને, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એને એટલો બધો સુખ, એટલી બધી તૃપ્તિ, એટલો બધો આનંદનો અનુભવ થાય છે કે એ કહે છે કે ખરેખર શિવજીએ મને સાચી જગ્યાએ પહોંચાડી દીધું. He was such a great. એ સનાતન ગોસ્વામી રાધાજીની સાથેની જે મંજરીઓ છે એમાંના એક છે, હે ને. એક બીજી સરસ ઘટના છે એકચ્યુઅલી, એ ઘટના આપણે પછી જોઈએ. હવે ભગવાન જે છે એ ભક્તના ગુણો કહે છે. ભક્તો કેવા હોય છે? યસ્માનનો દ્વિજતે લોકો લોકાનનો દ્વિજતે જય. એ પોતે બીજા કોઈને કષ્ટ આપતો નથી અને બીજા કોઈના દ્વારા કોઈ એમને મનથી, વાણીથી, કર્મથી દુઃખ પહોંચાડે તો એ દુઃખ એ અસ્વસ્થ થતા નથી. એવું નથી કે કોઈ એને નહીં પહોંચાડે. ભગવાનનો ભક્ત જે છે એને કોઈ ખરાબ નહીં કે એવું નથી, અથવા તો એને કોઈ નુકસાન નહીં કરે એવું નથી, અથવા તો એ માદો નહીં પડે એવું નથી. એવું નથી. શરીરમાં કર્મો પ્રમાણે કે ભગવાનની ઈચ્છા હોય એ પ્રમાણે, મોટે ભાગે ભક્તોના જીવનમાં કર્મો પ્રમાણે તો
ઓછા બનાવો બને છે. મોટે ભાગે ભગવાનની ઈચ્છા હોય કે ભાઈ આ અનુભવ માંથી પસાર થાય અથવા તો આ દાખલો એ પૂરો પાડે બીજા બધાને, એટલા માટે એના જીવનમાં એવી ઘટનાઓ બને, રાઈટ? તો એનાથી એ અસ્વસ્થ નથી થતો. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, ટુ રિમેઇન પેશન્ટ while the situation are not conducive, है ना? અસ્વસ્થ નથી થતો. બીજું, હર્ષામર્ષ ભયોદ્વેગી મુક્તો યશ ચ મે પ્રિય. હા, દુઃખ સુખ ભય ચિંતા બધામાં સંભાવિત રહેવું એટલે શું? એકદમ પથ્થર જેવું બની જવું? ના. સમભાવયુક્ત એટલે આવી કોઈ પણ પરિસ્થિતિ હોય પણ એ પોતાનો નિયમ છોડતો નથી. શેનો નિયમ? ભગવદ્ ગીતાની ચર્ચા સાંભળવાનો નિયમ, ભાગવતમની ચર્ચામાં ભાગ લેવાનો નિયમ, હા, હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાનો નિયમ, ભગવાનને ધરાવવાનો નિયમ, ભક્તોની સાથે સંકળાવાનો નિયમ, સેવા કરવાનો નિયમ. એ બધા નિયમોમાં એ સુદ્રઢ રહે છે કોઈ પણ પરિસ્થિતિમાં. તો એવો ભક્ત ભગવાન કે મને પ્રિય છે. અહીંયા આગળ એક ઘટના છે ચિત્રકેતુ મહારાજની. ચિત્રકેતુ મહારાજ જે છે એ ભગવાનના અનન્ય ભક્ત હતા. નારદજી એમને દીક્ષા આપી હોય છે અને એમને વિદ્યાધર લોકમાં રહેતા હોય છે. વિદ્યાધર લોકના અધિપતિ એટલે આપણે જે ગોલોક ચાર્ટમાં જોયું છે ને, ઉપર બધા ઉચ્ચ લોકો છે આપણા લોકની ઉપર, એમાંના એ અધિપતિ હતા. અને એમની પાસે એ લોકમાં તો એવું બધું હોય છે કે જે આપણને કલ્પના ના આવે. એવા વિમાન હોય કે જેનાથી એક લોકમાંથી બીજા લોકમાં, આપણે તો અહીંયા આગળ એક દેશમાંથી બીજા દેશમાં જઈએ છીએ અને બીજા ગ્રહ પર જવું હોય તો કેટલી બધી મહેનત કરે ત્યારે કદાચ જાય. તો આ તો એક લોકમાંથી બીજા લોકમાં આસાનીથી ઘડીના છઠ્ઠા ભાગમાં જઈ શકે. અને એ પ્લેન એટલે કેવું, આપણા જેવા નાના પેલા સંકળાઈને બેસી રહેવું પડે એવા પ્લેન નહીં, મોટા નગરો જેવા, એમાં સરોવરો હોય, એમાં પહાડો હોય, એમાં બગીચાઓ હોય, એવા સરસ મોટા મોટા પ્લેન. તેમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા હતા. કૈલાસ ઉપરથી પસાર થાય છે ત્યારે શિવજી કથા કરતા હોય છે ભાગવતમની, અને બધા જ ઋષિ મુનિઓ બેસીને, નારદજીને બધા બેસીને સાંભળે છે. આ ચિત્રમાં દેખાય છે. અને શિવજીના પત્ની પાર્વતીજી છે એમણે ખોળામાં બેસાડ્યા હોય છે. એટલે આ ચિત્રકેતુજી પણ ભગવાનના ભક્ત, શિવજી પણ વૈષ્ણવા નામ યથાસંભવ, બરાબર ને? એ પણ ભગવાનના ભક્ત. એટલે ભક્ત હોય એમની વચ્ચે ક્યારેક થોડીક રમૂજ ચાલતી હોય, હે ને? એટલે ચિત્રકેતુ મહારાજ જે છે એ શિવજીની સામું જુએ છે કે તમે આટલા મહાન વૈષ્ણવ છો, તમે આટલા મહાન ભક્ત છો, તો તમે કેમ આ રીતે બેઠા છો પાર્વતીજીને ખોળામાં લઈને? હે, એ રીતે એમને ત્યાં જોયું, એમને જેને કહેવાય ને કે સ્માઇલ કર્યું. અને એ જોઈને આમ જોવા જાવ તો બીજા બધા ઋષિમુનિઓને તો કાંઈ ન લાગ્યું, કારણ કે એમને બંનેના ઉચ્ચ સ્ટેટસની ખબર હતી કે ચિત્રકેતુજી પણ ભક્ત છે, ભગવાન પણ ભક્ત. ઇવન શિવજી પોતે પણ બિલકુલ એને લગાડ્યું નહીં, કારણ કે શિવજી જાણતા હતા. હા, એટલે પણ પાર્વતીજીને ખોટું લાગે છે કે આ કેમ મારા પતિની વિશે આવું એને કર્યું. એટલે એને શ્રાપ આપે છે ચિત્રકેતુને કે તું તત્કાળ તારો પતન થાય અને તું રાક્ષસ યોનિમાં જન્મ લે. અને આટલું સાંભળવા છતાં તુરંત જ ચિત્રકેતુ નીચે આવે છે અને પ્રણામ કરે છે પાર્વતીજીને કે માં, તમારો જે કોઈ પણ શ્રાપ છે એનો હું ખુશે ખુશે સ્વીકાર કરું છું. તમે જે કંઈ પણ થશે આ જીવનમાં એ બધું ભગવાનની મરજી પ્રમાણે થાય છે અને મને બિલકુલ એમાં હરક્ષોષ નથી, હે ને? હરક્ષોષ નથી, રંજ માત્ર પણ દુઃખ નથી. હું સ્વીકાર કરું છું તમારા શ્રાપનો. અને તુરંત જ એ જે છે એ રાક્ષસીઓનીમાં જન્મ લેવા તૈયાર થઈ જાય છે. આગળ બહુ સરસ ઘટના આવે છે અને કેવી રીતે ભગવાન પાસે પાછા જાય છે. પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે આખું પોતાનું, જેને કહેવાય કે વિદ્યાધર લોકનું સામ્રાજ્ય છોડવા, ને પણ ઘડીના છઠ્ઠા ભાગમાં, એ પણ કોઈ જેને કહેવાય કે દેખીતા મોટા વાંક ગુના વગર તૈયાર થઈ જાય. ભગવાન કે છે મારા ભક્તો આવા હોય છે, એ કોઈ કાળે અસ્વસ્થ નથી થતા. અહીંયા આગળ તો થોડોક પૈસાનો લોસ થયો હોય કે થોડીક એમ કહેવાય કે મારું નામ કીર્તિ ઓછી થઈ હોય કે સ્વાસ્થ્ય બગડ્યું હોય, હે, કે કંઈક પરિવારજનો કંઈક, તરત જ આપણે આમ જે છીએ કે શોખમાં આવી જઈએ. પણ ભગવાનના ભક્તો જે છે એ સેવા ચાલુ જ રાખે છે. ઇવન એ ચિત્રકેતુ મહારાજ રાક્ષસ બન્યા તો પણ ભગવાનની સેવા જે છે એ ચાલુ રાખે છે. ઇન્દ્ર સાથે એમની લડાઈ થાય છે અને ત્યારે એટલું સરસ ભગવાનની પ્રાર્થનાઓ બોલે છે. ઇન્દ્ર એમ કે છે કે રાક્ષસ આ વ્યક્તિ છે કે હું જેની સાથે લડી રહ્યો છું? એ તો મોટો ભગવાનનો મહાન ભક્ત હોય એવું લાગે છે, રાઈટ? ઇવન વજ્ર બનાવે છે અને વજ્ર પણ એની મુષ્ટિના પ્રહારથી આખો ઈરાવત હાથી જે છે પડી જાય છે, ઇન્દ્રજી પણ પડી જાય છે, એમનું વજ્ર પણ પડી જાય છે. અને છતાં એ કહે છે ના, તમે ઉભો થા અને મારી સામે લડો. એનીવે,
તો ભગવાનનો ભક્ત જે છે આના કારણે બહુ પ્રિય હોય છે. જો કોઈ પણ પરિસ્થિતિમાં આપણે આપણો જે નિયમ લીધો હોય કે મારે રેગ્યુલરલી આ સેવા કરવાની છે, કે ભગવદ્ ગીતાનો ક્લાસ ભરવો જ છે, મારે ભાગવતમનો ક્લાસ ભરવો જ છે, મારે હરે કૃષ્ણનો જપ કરવો જ છે, મારે ભગવાનને ધરાવવું છે, તમે એ નિયમ લો અને તમે કોઈ પણ તમારા શરીરમાં તો કંઈ તકલીફ હોય કે બીજી કોઈ તમે અગવડ હોય છતાંય તમે કર્યા કરો, તો ભગવાન કહે છે એવો ભક્ત મને બહુ જ પ્રિય છે. કોઈ તમારું ખોટું કરે છતાંય તમે એનાથી અસ્વસ્થ ના થાવ, એ બહુ જરૂરી છે. અહીંયા આગળ એક બીજું સરસ છે, બિલ્વ મંગલ ઠાકુર છે. આર્ય બિલ્વ મંગલ ઠાકુર જે છે એ ભગવાનના મહાન ભક્ત હતા અને પૂર્વ જન્મમાં પછી એમના બીજા જન્મમાં એક એમને બહુ જ દક્ષિણ ભારતમાં શ્રીમંત ધનવાન કુટુંબમાં એમનો જન્મ થાય છે, જમીનદારને ત્યાં. અને ધનવાન હોવાના કારણે એમને ખોટો સંગ થાય છે અને એ ખોટા સંગના કારણે એ ચિંતામણી નામની વેશ્યાના સંગમાં પડે છે. તો રોજ એને મળવા જાય. એક દિવસ એમના પિતાનું શ્રાદ્ધ કર્મ હોય છે, એટલે બ્રાહ્મણો શ્રાદ્ધ કર્મ કરાવતા હોય છે અને એ બ્રાહ્મણોને કે જલ્દી પૂરું કરો કે મારે જવાનું છે કે મળવા માટે ચિંતામણીને. અને જેમ તેમ કરીને પૂજા પૂરી કરે છે અને પછી એકચ્યુઅલી જે શ્રાદ્ધ એટલે શું, શ્રાદ્ધમાં મુખ્ય સેવા જે છે એ વિષ્ણુજીની હોય. એમને ધરાવેલો પ્રસાદ જે છે એ જ્યારે વ્યક્તિ પિતૃઓને આપે અને પોતે ગ્રહણ કરે ત્યારે પિતૃઓનો ઉદ્ધાર થતો હોય છે. એટલે એ એના માટે પણ નથી રોકાતા કે બધો પ્રસાદ પેક કરી દો, મારે જવું છે. ને ત્યાંથી એ ચિંતામણીને મળવા માટે જાય છે અને ત્યારે રસ્તામાં નદી આવતી હોય છે. નદીમાં બે કાંઠે પૂર હોય છે, તો અને કોઈ નાવિક તૈયાર નહીં, તો એ કૂદકો મારે છે અને એક લાકડું પકડીને બીજી જગ્યાએ જાય, સામે કાંઠે જાય છે. જોવે છે તો લાકડું નહીં ને મૃતદેહ હોય છે. અને પછી જ્યારે ચિંતામણીના ઘરે પહોંચે છે તો ખૂબ વાવાઝોડા વરસાદને કારણે એ પણ બંધ હોય છે. તો વરંડામાં જવા માટે એક દોરડું પકડીને અંદર જાય છે, તો એ પણ શ્રાપ નીકળે છે. અને જ્યારે ચિંતામણીને ઘર ખોલે છે ત્યારે ચિંતામણી કહે છે કે આ શરીરમાં આટલી આસક્તિ રાખી, એટલી જો શ્રી કૃષ્ણજીના ચરણ કમળમાં રાખી હોત તો કેટલું સારું હોત. અને તુરંત જ એમને લાઈટ થાય છે અને ત્યાંથી જ ભગવાનને મેળવવા માટે વૃંદાવન નીકળી જાય છે. જતા હોય છે, રસ્તામાં ફરીથી એક સુંદર સ્ત્રી જોવે છે અને એની પાછળ મોહિત થાય છે પૂર્વ થોડા સંસ્કારના કારણે. એની પાછળ જાય છે ને સ્ત્રી એના ઘરમાં જાય છે ત્યારે એના પતિ બહાર બેઠા હોય છે. એને કહે છે કે આ વ્યક્તિ મારી પાછળ ક્યારના આવે છે, પીછો કરે છે. એટલે એ જે પતિ હોય છે પૂછે છે કે ભાઈ તમે કોણ છો ને કેમ મારી પત્નીનો પીછો કરો છો? એમને ભાન થાય છે કે ઓહો હું શું કરી રહ્યો છું, કે તમારા પત્નીને બોલાવે છે, તમારા વાલની પીન મને આપે છે અને આંખનો ડોળો કાઢીને આપી દે છે. કે જે આંખ મારીને કૃષ્ણજીની વચ્ચે આવે છે એ આંખ મારે ના જોઈએ. આપણે એમના જેવું નથી કરવાનું, પણ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ શું છે કે આવી અનન્ય ભક્તિ છે એમની. અને પછી વૃંદાવનમાં 700 વર્ષ સુધી એ જીવે છે. એવું લખે છે કે મુક્તિ તો મારા પગની ઠોકરે છે. લોકોને મોક્ષ બહુ ગમતો હોય પણ મોક્ષ પણ મારા પગની ઠોકરે છે, એવું કહે છે. અને એમના રચેલા ભજનો સાંભળવા રોજ કૃષ્ણજી આવે છે. એવરી ડે હી કમ્સ. પ્રભુપાદે પણ ઇસ્કોનમાં ઘણા બધા એમના ભજનો લીધેલા છે કે જે ગવાતા હોય છે. એટલે ભગવાનનો ભક્ત જે છે એનું કમિટમેન્ટ આવું હોય છે. કેવો અનપેક્ષ સુચિર દક્ષ. એ સામાન્ય ઘટનાક્રમ પર અવલંબિત રહેતો નથી. સુચિ એટલે પવિત્ર, દક્ષ એટલે નિપુણ, ચતુર હોય છે. ઉદાસીનો, ચિંતા રહિત, ગતવ્યથ એટલે કોઈ સમસ્ત દુઃખોથી મુક્ત. ગમે તે દુઃખ પડતું હોય તો પણ દુઃખ શરીર છે એટલે કંઈકનું કંઈક આવતું રહે, પણ એ એનાથી મુક્ત હોય છે. સર્વારંભ પરિત્યાગી, કોઈ પણ પ્રયાસો કરતો નથી. મત ભક્ત સમય પ્રિય એટલે આળસુ બેસી રહે છે ના, એ સકામ કર્મોમાં ફસાતો નથી. ભગવાન કહે છે આવો ભક્ત મને અત્યંત પ્રિય છે. આ વ્યક્તિ કોણ છે, કોનો ફોટો છે આ? ભક્ત પ્રહલાદ. પ્રહલાદજી. કેટલું બધું તકલીફ છે. ખુદ પોતાનો પિતા કે જે રક્ષણ કરવું જોઈએ એ પિતા બી તમે જુઓ મારવા માટે એની પાછળ પડ્યા છે, છતાંય એમને કોઈ જ શોખ નથી. પ્રભુ જયારે નરસિંહજી પૂછે છે કે તારે શું વરદાન જોઈએ છે, તો કે મારા પિતાને મોક્ષ આપો. ને ભક્ત કદી હર્ષ નથી પામતો, શોક નથી કરતો, પશ્ચાતાપ નથી કરતો, કશું ઈચ્છતો નથી, શુભ અશુભ બંને વસ્તુઓનો પરિત્યાગ કરે છે. તે ભક્ત મને અત્યંત પ્રિય હોય છે. બહુ સરસ. આ એક સરસ ઘટના છે. સમસત્રૌ ચ મિત્રે ચ તથા માનાપમાન્યો શીતોષ્ણ સુખ દુઃખેષુ સમસંગ વિવર્જિત તુલ્ય નિંદા સ્તુતિર મૌની સંતુષ્ટો યેન કેનચિત અનિકેત સ્થિરમતિર ભક્તિમાન મે પ્રિયો નર. તો અહીંયા આગળ કે છે શત્રુ અને મિત્ર સાથે
સમાન રીતે વર્તે છે. માન અપમાનમાં, ઠંડી ગરમીમાં, સુખ દુઃખમાં, કીર્તિ અપકીર્તિમાં સંભાવયુક્ત રહે છે. દુસંગથી સદા અળગો રહે છે, મૌન ધારણ કરે છે, સંતુષ્ટ રહે છે અને જ્ઞાનમાં દ્રઢ રહે છે, ભક્તિમાં સંલગ્ન રહે છે. આવો મનુષ્ય મને અત્યંત પ્રિય છે. અહીંયા આગળ અમરીશ મહારાજનું ચિત્ર છે. કોણ કહેશે અમરીશ મહારાજની ઘટના? હરે કૃષ્ણ. કોણ કઈ સંભળાવશે? હરે કૃષ્ણ. 1 2 3 4 5. નૈયા માતાજી, હરે કૃષ્ણ. હા, તો શું ઘટના છે? હા, અમરીશ મહારાજ રાજા હોય છે અને હંમેશા એકાદશીનું વ્રત કરે છે અને ખૂબ જ ભક્તિમાં સંલગ્ન હોય છે. એનું એકાદશીનું નિર્જળા એકાદશીનું વ્રત હતું અને દુર્વાસા મુનિ એમના ઓલા રાજ્યમાં પધાર્યા હતા. એમના ઓલા દુર્વાસા મુનિએ જ્યારે વ્રતના પારણા હતા તે સમયે દુર્વાસા મુનિએ કીધું કે હું હમણાં સ્નાન કરીને આવું છું, પણ દુર્વાસા મુનિને સ્નાન કરીને આવતા ખૂબ મોડું થઈ જાય છે અને પારણાનો સમય એકદમ વીતવામાં આવે છે. ક્યાં સુધી અમરીશ પ્રભુજી રાહ જુએ છે કે દુર્વાસા મુનિ આવી જાય તો સાથે પારણા કરીએ, કહીને ગયા હતા એટલે, પરંતુ નથી આવતા. તો પછી એના જે ઓલા મંત્રીમંડળની સલાહથી એવું નક્કી કરે છે કે ભગવાનનું જે ચરણામૃત છે એ લઈને એટલીસ્ટ એમની 11ના પારણા કરીને. પછી દુર્વાસા મુનિ આવે છે. જેવા પારણા થઈ જાય છે એ જરાક ચરણામૃત લે છે અને પારણા થઈ જાય છે કે તેવા દુર્વાસા મુનિ આવે છે અને દુર્વાસા મુનિ તો અત્યંત ક્રોધી મુનિ હતા એટલે એ ક્રોધે ભરાઈ જાય છે અને અમરીશ મહારાજને શાપ આપવા જાય છે. તો તે સમયે કૃષ્ણ ભગવાનનું સુદર્શન પ્રકટ થાય છે અને તે દુર્વાસા મુનિને પાછળ પડે છે. દુર્વાસા મુનિ ભાગતા ભાગતા શિવજી પાસે જાય છે. તો શિવજી કે છે કે નહીં, હું આમાં કઈ નહીં કરી શકું. આ વિષ્ણુનું કૃષ્ણ ભગવાનનું ઓલું કહે છે. એ આમ બ્રહ્માજી પાસે જાય છે તો બ્રહ્માજી પણ કહે છે કે તમે આમાં હું કઈ નહીં શકું, તમે વિષ્ણુજી પાસે જાઓ. વિષ્ણુ ભગવાન પાસે જાય છે ત્યારે વિષ્ણુ ભગવાન કે છે આ ભલે મારું છે પણ એ હમણાં મારા ભક્તોને બચાવવા માટે ગયું છે, એટલે તમારે મારા ભક્તની જ માફી માંગવી પડશે. અને પછી દુર્વાસા મુનિ જયારે અમરીશ મહારાજ પાસે જાય છે ત્યારે એમને સુદર્શનને અમરીશ મહારાજ જ અટકાવે છે કે એમ ના કરો, એટલે માફ કરી દો. અને પછી સુદર્શન પાછું જતું રહે છે ભક્તની. એટલે ભગવાન કે એટલે ભગવાનને પોતાના ભક્તો બહુ પ્રિય હોય છે. સમશત્રુ ચ મિત્ર છે, હે ને? જ્યારે પેલો રાક્ષસ પેદા કરે છે દુર્વાસા મુનિ કે આને મારી નાખો અમરીશને, કારણ કે એને મારી રાહ જોયા વગર ખાઈ લીધું છે, તો એ તૈયાર થઈ જાય છે કે એ ભગવાન, જો તમારી આ ઈચ્છા હોય કે અત્યારે મારે મળવાનું છે તો આઈ એમ રેડી. અત્યારે જે પોસ્ટર છે તમે જુઓ, એ કહે છે કે તમારે જો એમ ચાહતા હો કે હું અત્યારે મૃત્યુ પામું તો આઈ એમ રેડી. એ બિલકુલ એમને ક્રોધ નથી થતો દુર્વાસા મુનિ પ્રત્યે. અને જયારે ચક્રની સાથેથી ચક્ર પાસેથી બચાવવાના હોય છે દુર્વાસા મુનિ, તો એવું કે છે આખા જીવનમાં મેં એકવાર પણ જો ભગવાનને બરાબર ભજ્યા હોય તો મારું બધું પુણ્ય હું આપી દઉં છું, પણ આમને બચાવી લો. એટલે ધીસ ઇઝ હાઉ ધ ક્વોલિટીઝ ઓફ ડિવોટીઝ. જેમ જેમ આપણે ભગવાનને વધારે ભજતા જઈએ એમ આપણને આવી સરસ ગુણોની પ્રાપ્તિ થાય છે. અને ભગવાન કહે છે ભક્તિમાનને પ્રિયો ન રહે. કેટલી વાર ભગવાને કીધું, જો અહીંયા કીધું છે કે ભક્તિમાનને પ્રિયો ન રહે. આગળના શ્લોકમાં શું કીધું? ભક્તિમાન્ય સમે પ્રિય. આગળના શ્લોકમાં શું કીધું? મત ભક્ત સમે પ્રિય. કેટલી વાર તમે જુઓ, યશ અચમે પ્રિય. ભગવાન પ્રિય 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 પ્રિય. ભગવાનને ભક્ત બહુ પ્રિય છે. ભગવાન એવું કહે છે, હે ને? ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. સુદામાની તો ઘટના બધાને ખબર જ છે. તો ભગવાન કહે છે કે યેતુ ધર્મ્યામૃતમ મિદમ યથોક્તમ પર્યુપાસસે શ્રદ્ધાના મત પરમા ભક્તાસ્તે અતિમે પ્રિય. તો એવા ભક્તો મને પ્રિય છે. કેવા? કે શ્રદ્ધાપૂર્વક મારામાં પરાયણ હોય, શ્રદ્ધા સાથે. જેમ જેમ આપણી શ્રદ્ધા વધે, ભગવાન કહે છે કે આ ભગવાનને ખૂબ પ્રિય લાગીએ આપણે. શ્રદ્ધાના મત પરમા ભક્તાસ્તે અતિમે પ્રિય. So we should all try to cultivate શ્રદ્ધા. જેમ જેમ આપણે શ્રદ્ધાને વિકાસ પામીએ, ભગવાનને ખૂબ પ્રિય થઈએ છીએ. તો આ સાથે આજે અહીંયા પૂર્ણ થાય છે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ
પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવવૃંદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. જય. કી જય. એક પ્રશ્ન છે કે ભગવાનના ધામનું વર્ણન. ઓકે, મારી પાસે બીજા શાસ્ત્ર છે, પણ શરૂઆત આપણે શેનાથી કરવી જોઈએ? ભગવદ ગીતાનો ભાગવતમમાં અનેક જગ્યાએ વર્ણન આપેલા છે, એટલે જરૂર કાકડિયાજી ભાગવતમ વસાવી લો પહેલા. અત્યારે બેસ્ટ ટાઈમ છે. ભાદરવો આવે છે, ભાદરવાની પૂર્ણિમાએ તો ભાગવતમ લેવાનું ને આપવાનું બંનેનું ખૂબ મહત્વ છે. ચાલો બધા એક સાથે હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. ચાલો. હરે રામ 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 હરે હરે. હરે હરે. હરે રામ રામ હરે હરે કૃષ્ણ. બોલો. બધાને વિનંતી છે, આવતીકાલે એકાદશી છે, તો યાદ રાખીને કાલે સવારથી ઉપવાસ કરજો. જેને પણ સમય કાઢીને કરીને માળા જેટલી કરતા હોય એનાથી વધારે કરવી જોઈએ. શ્રી શ્રી રાધા ગોવિંદના મંદિર તરફ ગીતાના 700 શ્લોકોનું પઠન દિવસમાં 3 વાર ચાલે. બોલ ભાઈ. ચોક્કસ તમે એમાં ભાગ લેશો અને કાલનો દિવસ સફળ બનાવજો. થેન્ક યુ વેરી મચ. બધાનો ખૂબ ખૂબ આભાર. નૈયા માતાજી, થેન્ક યુ વેરી મચ. હરે કૃષ્ણ.